Jai Sachidanand. Very good. Okay, everybody, welcome. Naukalamo. Hari Kirtan, Naukalam avreche? Bhuli gaya. Okay, okay, to apre Choti Didi ke saath karega. Choti Didi, number one. Jai Sachidanand. हे दादा भगवान मने कोई पण देहधारी जीवात्मानो किंचित मात्र पण अहम न दुभाय न दुभावाय
के दुभव प्रत्ये न अनुमोदाय एवी परम शक्ति आपो। मने कोई पर देहधारी जीवात्मा नो किंचित मात्र पण अहम न दुभाय एवी शाद्वाद वाणी शाद्वाद वर्तन अने शाद्वाद मनन करवानी परम शक्ति आपो। दीदी नंबर टू। हाँ, हे दादा भगवान सॉरी, हे दादा भगवान मने कोई पण देहधारी कोई पण धर्म नु किंचित मात्र पण प्रमाण न दुभाय न दुभावाय के दुभावा प्रत्ये न अनुमोदाय एवी परम शक्ति आपो। कोई पण धर्म नु किंचित मात्र पण प्रमाण न दुभाय एवी शाद्वाद वाणी शाद्वाद वर्तन अने शाद्वाद मनन करवानी परम शक्ति आपो। दीदी नंबर थ्री। सच्चिदानंद, हे दादा भगवान मने कोई पण देहधारी उपदेशक साधु साध्वी के आचार्य नो अवर्णवाद अपराध अविनय न करवानी परम शक्ति आपो। चिनाई नंबर फोर। हे दादा भगवान मने कोई पण देहधारी जीवात्मा के प्रति किंचित मात्र पण अभाव तिरस्कार न किया जाए न करवाया जाए के कर्ता के प्रति न अनुमोदाय एवी परम शक्ति आपो। Yeah, number five. Okay, Kushi, number five. Jai Sachidanand, he dada bhagwan, mane koi pan dehdhari jivatma saathe, kyare pan kathor bhasha, tandele bhasha, na bolay, na bolavay, ke bolva pratye na anumodai, evi param shakti apo. कोई कठोर भाषा तंतेली भाषा बोले तो मने रुदु रुजु भाषा बोलवानी शक्ति आपो। दीदी नंबर सिक्स। हे दादा भगवान मने कोई पण देहधारी जीवात्मा नो स्त्री पुरुष अगर नपुंसक गमे ते लिंग धारी हो तो तेना संबंधी किंचित मात्र पण विषय विकार संबंधी दोषो इच्छाओ चेष्टा के विचार संबंधी दोषो न कराए न करवाए के कर्ता प्रत्ये न अनुमोदाय एवी परम शक्ति आपो। मने निरंतर निर्विकार रहवानी परम शक्ति आपो। नंबर सेवन। हे दादा भगवान मने कोई पण रसमा लुप्तपणु न कराय एवी शक्ति आपो। समरसी खोराक लेवाय एवी परम शक्ति आपो। नंबर एट। हे दादा भगवान मने कोई पण देहधारी जीवात्मा नो प्रत्यक्ष अथवा परोक्ष जीवन तत्व मृत्यु पामी न लुप कोई नो पण किंचित मात्र पण अवर्णवाद अपराध बनवानी परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो। ओके ओके दीपकान जी त्रि मंत्र बोलाइए प्लीज। टर्मिनेशन इज देयर। ओके नो इज नॉट कॉल गो अहेड इज नॉट। नमो विद्रागाय नमो विद्रागाय नमो अरिहंताणं नमो अरिहंताणं नमो सिद्धानं नमो सिद्धानं नमो आयरियाणं नमो आयरियाणं नमो वज्जायाणं नमो वज्जायाणं नमो लोये सवसाहुणं नमो लोये सवसाहुणं एषो पञ्चन मुक्कारो एषो पञ्चन मुक्कारो सव पाव प्रणाशनो मंगलानं च सवेसिं
मंगलानं च सर्वेषां परमं हवये मंगलं ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद चिनाय जय सच्चिदानंद ए दादा भगवान आप मुझे ऐसी शक्ति प्रदान करें कि मैं अपनी हेल्थ को कभी भी कॉम्प्रोमाइज ना करूं ताकि मेरा शरीर रूपी साधन मुझे मेरे ब्रेक और ज्ञान की पढ़ाई में और सत्संग में हमेशा सहायक बने। मैं पढ़ाई में बिल्कुल सिंसियर रहूंगी। मैं बुरी शब्द से और कुसम से हमेशा दूर रहूंगी और कुछ भी हो मेरा सत्संग कभी भी ना छूटे ऐसी परम कृपा करना। प्राप्तमान प्रश्न काया कायु और अपने आत्मा का उपयोग यानी कि देव मात्र की सेवा में ही करूँ जो कि श्रेष्ठ मानव धर्म है। मैं अपने स्वयं और अन्य सभी लोगों के जीवन व्यवहार में मॉरल संख्या प्योर बनी रहूंगी ताकि मैं बराबर दादा भगवान के जैसे उत्कृष्ट का मानी बन पाऊं। हे दादा भगवान मैं आगे अपने माता पिता की हर बात सुनने की संकल्प लेती हूँ। मैं उनके जवाब नहीं दूंगी। हे दादा भगवान मुझे पढ़ाई में समझने में जो बाधाएं या अंतराय आते हैं जो ऑब्स्ट्रक्शंस आते हैं उन सभी को तोड़ने का मैं दृढ़ निश्चय करती हूँ। आप ऐसे कृपा करें कि मेरे दर्शन ऊपर के आवरण टूट जाएं और मेरी पढ़ाई सही ढंग से हो ऐसे परम शक्ति आप हमें दें। जय सच्चिदानंद। दिव्या हे दादा भगवान हे दादा भगवान हमने आपके बच्चे हमें आपके बच्चे दिल के है सच्चे दिल के है सच्चे फिर भी है कच्चे फिर भी है कच्चे काम करेंगे अच्छे अच्छे काम करेंगे अच्छे अच्छे जय सच्चे। थैंक यू दिव्या बहन। कीर्तन भाई हरि भाई एक मिनट जरा ओके आप किधर जाके आए आप मतलब गए थे ना बाहर गाँव। हाँ बड़ौदा गए थे। अच्छा बड़ौदा गए थे किधर गए थे बड़ौदा में। बड़ौदा में केलनपुरी गए थे। हाँ तो इसमें से क्या आपको कैसा लगा क्या आप केलनपुर से लेके आया हो जरा बताइए। हम कभी किसी को दुख देंगे तो हमें दुख मिलेगा और सुख देंगे तो सुख मिलेगा और वेरी गुड। तो ठीक है बाद में याद करने का। ओके हरि भाई आप क्या सीख के आए। याद नहीं आओ बोलो आपने ड्रामा में क्या किया था वो जरा बताओ। क्या ड्रामा में आपने क्या किया था वो बताओ। भवनी भवाई की थी। या तो एक बोलो क्या क्या सीन किया था। इतले बोल तेरी स्क्रिप्ट। भवनी भवाई या तो भवनी भवाई भवनी भवाई या तो भवनी भवाई और नारी के वेरी गुड। और नितिन भाई आपने ड्रामा में क्या किया था बताओ। मैंने छोटों का रोल किया था मतलब घर में जो काम वाला होता है उसका रोल किया था मैंने और मुझे मैं अभी बोलूंगा दो तीन लाइन। जब घर के मैम साहब मेरे को कहते हैं कि
एक ग्लास पानी लेकर आ, फिर मैं बोलता हूँ कि लेकिन मैम साहब पानी कौन सा लाऊं, गरम पानी, ठंडा पानी, मटके का पानी, या फिर वो कहते हैं मटके में से एक ग्लास पानी लेकर आ, फिर मैं पानी लेता हूँ, फिर मेरे को कहते हैं कि दो कप चाय बनाकर लेके आ, फिर मैं कहता हूँ लेकिन मैम साहब आपने ये नहीं बताया कि कौन सी चाय बनानी है, दूध वाली चाय, पानी वाली चाय, हरी वाली चाय या ठंडी वाली चाय। फिर उन्होंने बोला कि जल्दी जल्दी आधा पानी और आधा दूध वाली चाय बना के जल्दी जल्दी जा, जल्दी जल्दी बनाकर जल्दी जल्दी लेके आ। फिर मैं जल्दी जल्दी आता हूँ तो चाय ट्रे में गिर जाती है। फिर वो कहता है कि हम इस ट्रे में जो चाय है उसको बिल्ली की तरह चाट चाट के चाय पियेंगे। फिर मैंने बोला कि लेकिन मैम साहब आपने ही तो बोला था ना जल्दी जल्दी लाना, इसलिए मैं दौड़ते दौड़ते चाय लेके आया। फिर कहते हैं कि ठीक है ये सामान अंदर रख दे और घर का सब काम निपटा दे। फिर मैं रखने जाता हूँ, फिर मुझे विचार आता है कि ट्रे में जो चाय है उसका क्या करूँ। फिर वो बोलते है कि तेरे सर पे डाल, तो मैं सच्ची में अपने सर पे डाल देता हूँ चाय। वेरी गुड, बहुत आपने बहुत किया, वेरी थैंक यू। ओके मैं एक भूल गया, थैंक यू दीपक दादा। सिनाई सेपरेशन प्रेयर गुजराती। हे शुद्धात्मा दादा भगवान तमे जुदा छो मुनिका जुदी छे, हे शुद्धात्मा दादा भगवान तमे वेद छो मुनिका वेद छे, हे शुद्धात्मा दादा भगवान बोलिए आप हिंदी में। हे दादा भगवान, हे शुद्धात्मा दादा भगवान, आपका भूत अलग है, हे शुद्धात्मा दादा भगवान आप बताइए, हे शुद्धात्मा दादा भगवान आप रियल रिलेटिव है, जय सच्चिदानंद। नवनीत दीदी। हे शुद्धात्मा दादा भगवान आप अलग हैं, नवनिधि अलग है, हे शुद्धात्मा दादा भगवान आप रियल हैं, नवनिधि रिलेटिव है, हे शुद्धात्मा दादा भगवान आप परमानेंट है, नवनिधि टेम्पररी है। वेरी गुड, जय सच्चिदानंद। ओके अब बच्चों को भी किसी ने पोस्ट नहीं किया है, वो दो होमवर्क किया था भरत दादा का और शैलेश दादा का, प्लीज प्रेयर और छोटा छोटा बात में क्या होता है वो जरा प्लीज सब्सक्राइब करने का। ओके सारा वीक ओके, किसी ने नहीं किया है। ओके किधर भेजा आपने, मैंने हमको भेजा है। हाँ ओके मेरे को देखना पड़ेगा। ओके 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 चलो हम थोड़ा ये चार पांच दिन में कैसा रहा है यस नो गुरु जी का वो जरा चेक कर लेंगे। ओके चिनाए जय सच्चिदानंद, मुझे इस वीक में मैंने अपनी मम्मी के साथ मैंने कुछ आर्गुमेंट नहीं की थी, बस एक बार एक आर्गुमेंट कल हुई थी क्योंकि मम्मी ने मैंने खाना टिफिन में आधा छोड़ दिया था क्योंकि मेरा टाइम हो गया था खाने का, तो स्कूल में तो मम्मी ने कहा कि आज तुम सही ढंग से पूरा खा के आना, तो मैंने आज भी थोड़ा छोड़ दिया था मम्मी तो मैंने सॉरी बोल दिया और प्रतिक्रमण भी किया था। मम्मी के साथ मैंने कुछ आर्गुमेंट नहीं की थी और पापा के साथ भी नहीं। वेरी गुड, गुड प्रोग्रेस, आपने कितना बातें किया। मैंने पूरे दिन आज मम्मी के साथ में 5 times की थी, पापा के साथ 2 times। नहीं नहीं ऐसे आपके बोलने का कम करने का है ना, आपको बोलने का कम करने का है ना, ऐसे कैसे सर। मेरी वीकनेस, पहली वीकनेस ये थी कि मुझे बोलना कम है तो आज मैंने इतना ज्यादा नहीं बोला। ओके वेरी गुड,
छोटी दीदी हम जय सचिदानंद इस बीच में नाने का अब बात है अब क्या खाते हैं तो अच्छा हो गया खुशी हम जय सचिदानंद इस बीच में आपका स्टडी का कैसे चल रहा है हाँ स्टडी का अच्छा चल रहा है नहीं नहीं छोटी छोटी दीदी को ओके ओके खुशी इस छुट्टी में मैंने हाँ 22 टाइम्स बोला था मम्मी पापा को और मैंने हाँ 10 टाइम्स बोला था ना कितनी दफा बोला था हाँ 10 टाइम्स पूरी छुट्टी में तो एवरीडे दो दो दफा ना बोला तो पांच दिन में 10 हो जाता है ना हाँ मेरे को मैथ तो नहीं आता है आपको तो अच्छा आता होगा ओके खुशी नवनीत दीदी जय सच्चिदानंद मैंने इस हफ्ते में आर्गुमेंट भी नहीं किया था और नो भी नहीं बोला था अब क्या खाते हैं सबको जो आप खाते हैं सबको बताओ वो खाएंगे हम सब के पीर दीदी हाँ जय सच्चिदानंद आज मम्मी पहले गुस्सा किया था पर आज मम्मी पर मैंने एक भी बार गुस्सा नहीं किया है और ना भी आज नहीं बोला है मैंने मम्मी को क्या बात है और कलनपुरी जाके आपका साफ कर रहा है सब साफ करके आया दादा के पास हाँ वेरी गुड दक्ष आज मैंने इस वीक में मैंने मम्मी के साथ एक बार आर्गुमेंट किया था क्यों मुझको आइसक्रीम खानी थी ओ खानी थी ओ खाने को आपको प्रॉब्लम है ओके सचिदानंद मैंने मम्मी पापा का आर्गुमेंट भी नहीं किया है और मैंने नो भी नहीं बोला है क्या बात है सब सबको अभी कलनपुरी जाना पड़ेगा और चेन्नई वालों एक वीक चेन्नई कलनपुरी जाना पड़ेगा खुशी जय सचिदानंद मैंने भी मेरे गुरु को नो नहीं बोला है और आर्गुमेंट भी नहीं किया था वेरी गुड ओके दीपक दादा जी सचिदानंद ये आइसक्रीम वाली जो बात आई कि दक्ष हाँ हाँ आप आइसक्रीम खाने गए लेकिन दुकान बंद निकली तो क्या करेंगे आप आइसक्रीम खाने गए लेकिन दुकान बंद थी तो क्या करेंगे हाँ बाद में खाऊंगा अरे दुकान बंद थी बंद हो गई थी तो क्या करेंगे तो मैं नहीं खाऊंगा वापस आ जाओगे ना तो जब मम्मा ना बोलते हैं तो आपको अंदर से समझ लेने के कि दुकान बंद है तो फिर मम्मी के साथ आर्गुमेंट होगा नहीं लेकिन मम्मी के साथ आर्गुमेंट करने से हमें नुकसान थोड़ा होता है कि बहुत होता है बहुत होता है तो ये आर्गुमेंट करने से ऐसा समझ लो कि दुकान बंद हो गई तो हमारा मन बिगड़ेगा नहीं आर्गुमेंट होगा नहीं ना नहीं तो इस तरह से हमें लाइफ में समझ कर कोई भी परिस्थिति का समाधान ढूंढ लेना है हमें लगता है कि मम्मा नहीं देती है लेकिन दुकान बंद है दुकान बंद हो गई तो हम किसके साथ आर्ग्यू करते हैं मम्मी के साथ हाँ अरे दुकान बंद हो गई तो किसके साथ आर्ग्यूमेंट करेंगे किसी के साथ भी नहीं हाँ किसी के साथ भी नहीं तो भी जैसे मम्मा ना बोलते हैं तो समझ लेना आज दुकान बंद है ओके मम्मा थैंक यू जय सच्चिदानंद ऐसा नहीं बोल सकते हमें ढूंढ निकालना है रास्ता कि जिसे हमारे मन को समाधान मिले
और अंदर से किसी भी प्रकार की गुंजाइश कोई आर्ग्यूमेंट ना हो तो ये अच्छा है ना। हाँ। और मम्मी के साथ आर्ग्यूमेंट करते हैं, मम्मी को दोषी देखते हैं तो फिर अच्छा लगता है? नहीं। ये बात है, तो ये ऐसा रास्ता ढूंढ निकालना है। फिर ये खुशी को अनबेटेड 10 times उन्होंने मम्मा के साथ नो कहा, तो आई बिलीव प्रतिक्रमण तो किया ही होगा आपने। हाँ, मैंने किया। फिर सुपरब्रेंड योगा भी किया होगा। हाँ। नहीं, उधर बाजू में ना बोलते गुरु जी आपके। देखो सही गलत जो भी है आपको पता है, आप झूठ बोलेंगे तो आपको नुकसान होगा, सच बोलेंगे तो आपको फायदा होगा। ये है ना, हम अपने मन से खेलते रहते हैं, झूठ बोलेंगे ना तो मन कमजोर होता जाएगा, लेकिन अगर हम सच बोलेंगे तो मन और भी बलवान होगा। तो हमें अपने मन के साथ ऐसे ढंग से रहना है कि वो बलवान हो, और मन की शक्ति है ना वो बहुत महत्व की है। समझ में आया? जो सही है गलत है वो आप ही जानते हैं, और जो सही है वो बता देंगे तो मन दूसरी बार गलत बोलना भी चाहेगा ना तो आप बोल नहीं पाएंगे, वो बोलेगा नहीं फिर, क्योंकि आप सही सही बता देते हैं, उनको पता चल जाता है अरे ये खुशी तो सब कुछ सही सही बता देती है। समझ में आया? लेकिन ऐसा बीच में अगर ऐसा मोनिका बोलती है तो आपको गुस्सा आता है थोड़ा थोड़ा अंदर से? हाँ, लेकिन वो सही बोली कि गलत बोली? ओके भाई, डोंट वरी, आप ढूंढ निकालो। हमारी गलती कोई बता दे तो हमें गुस्सा आता है, तो हमें समझ लेना है कि वो गलती ना करे तो अच्छा है ना। ऐसा है कि देखो एक करिश्मा है ना, वो ऐसा करेगी, वो गलत करेगी तो आप बोलेंगे नहीं क्या? उसी तरह से आपको खुशी के साथ रहना है, और खुशी अगर अच्छी हो गई तो आपके लिए अच्छा नहीं है। सो वो व्यू पॉइंट, वो समझ से डीलिंग करो। समझ में आया? यही सच्चिदानंद। और खुशी ऐसे आओ, गुरु जी को मालूम पड़ता मांगता आपने क्या करते हैं नहीं करते, आप ये करते योगा सुपर ब्रेन तो उसको बोलने का काम करते है देखो। ओके, ट्रांसपेरेंट होना मांगता है तो करेगा। और मीना शांत जी, आर यू ओके विद कनेक्शन? मीना शांत जी ओके ओके ओके। आपने सुना बच्चे लोग का कैलनपुरी का एक्सपीरियंस? मैंने पूरा नहीं सुना, मतलब दीपक जी को ही कोऑर्डिनेट कर लेंगे। ओके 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 ओके, वेरी गुड। ओके तो अभी हरि और कीर्तन प्लीज ये जरा होमवर्क शुरू करने का। ओके, और अभी क्या करेंगे दीपक जी? एक्चुअली ये लोग अभी यहाँ जन्म जयंती में आए, तो मैं ऐसा मानता हूँ कि जो जो उन्होंने सीखा है ना, समझ में आया सीखा है, तो वो एक अपना नोट बना के अपने मैसेज में पोस्ट कर दे तो उनके लिए भी अच्छा होगा और दूसरों के लिए भी एक गाइडेंस मिल जाएगा। ठीक है, हो सकता है, हो सकता है। रिया, आप लोग जो सीखे है गुरु पूर्णिमा रहे ये जन्म जयंती में, तो आप लिखेंगे तो आपको याद भी रहेगा, और वो कभी भी आप पढ़ेंगे तो आपको रिमाइंड भी करवाएगा कि हमारी क्या गलती हो गई। और इस तरह से हमें लिखने के पीछे का कारण क्या है, वॉन्ट गेट ट्रैक गेट्स डन, ऐसा पता है ना? यस, वो ऐसा है।
तो इस तरह से ये आप करते रहिए और प्लीज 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 मैं मेरा अनुभव से बोलता हूँ कि ये सुपर ब्रेन योगा जिसे थोपू करणम करणम बोलते हैं, वो अभी से आप प्रैक्टिस करेंगे तो वो बहुत अच्छा होगा। वो हमारी एक रिलीजियस एक्टिविटी है ऑफ आस्किंग एपोलॉजी फ्रॉम गॉड थ्रू एन एक्टिविटी। इस तरह से ऐसा करके करके करते हैं, बट इट इज नॉट जस्ट फिजिकल एक्टिविटी, इट डज इट हैज अ साइंटिफिक इफेक्ट ऑन आवर बॉडी इटसेल्फ एंड आवर माइंड। तो ये करेंगे तो हमारे लिए बहुत अच्छा है। मुझे तो इतना फायदा होता है ना, मैं थक जाता हूँ, मन बोलता है नहीं आज नहीं करना, तब तो मैं और भी ज्यादा करता हूँ, बोले ना बोलेंगे तो 11 टाइम्स मोर। जय सच्चिदानंद। ओके श्रेया, आपका साउंड है आ रहा है? यस यस आ रहा है। ओके ओके, तो अभी मिनर दादा हम पद सुनेंगे। ओके श्रेया दीदी। हाँ जय सच्चिदानंद। लगे दादा आ गया, लगे दादा आ गया। लाउडर। जड़ ने चेतन छाटी गया, जड़ चेतन छाटी गया, लगे दादा आ गया, लागे छे दादा आवी गया छे। कोटी वर्षोनी काजड कोटडीना, कोटी सोनी काजड कोटडीना, अंधारा उले चनार आवी गया छे। सोना गोकोण ना अणु परमाणमा, सोना गोकोण ना अणु परमाणमा, गुलाबी पदवानी गूंजी गया छे, गुलाबी पदवानी गूंजी गया छे। उपतित सौरभ रे लावी गया छे, उपतित सौरभ रे लावी गया छे, लागे छे दादा छे दादा छे। ये पद क्यों आपने चूज किया श्रेया दीदी? नो वॉइस, व्हाट इज द प्रॉब्लम? क्या रहा है? यस नाउ यस, क्योंकि इसमें बता था कि दादा आ गए हैं हमारे पास। इधर आ गए आपने देखा दादा? पर जो विधि करते हैं और सब प्रेयर्स बोलते हैं उसमें हमारे अंदर लगता है दादा अभी गया तब। हाँ हाँ, क्या बात है, वेरी वेरी गुड आंसर दीदी। तो इसमें दूसरा कुछ मालूम है इसमें पद में? ओके, तो मिनेश दादा थोड़ा थोड़ा शॉर्ट में उसको समझा दो कि पद में क्या है या क्या समझाना चाहते हैं, कि हमें सभी को अनुभव हो रहा है कि दादा भगवान हमारे पास में ही है, कहीं गए नहीं है। अनंत अवतार से जो अंधेरा छाया हुआ था, सारी रमणता प्रकृति के भाग में थी, भूतल के भाग में थी, यानी कि वो अंधेरा था, तो यहाँ दादा भगवान हाजिर हुए, हमें मिले, तो हमारे अंधेरा पूरा चला गया।
ठीक है यार, दादा भगवान की हाजिरी से क्या क्या हो रहा है वो सारी बातें पद में बताई गई है। दादा ये बच्चों के लिए अंधेरा क्या है और कैसे निकाल सकते हैं? अंधेरा आपके लिए अंधेरा क्या है, क्योंकि आप आपकी समझ के हिसाब से चलते रहते हो, सबसे बड़ा अंधेरा है। और आपको क्या लगता है कि मैं समझता हूँ वही सही है, आपके पेरेंट्स या आपके वड़ील बुजुर्ग लोग आपको कुछ भी बताएंगे तो आपको लगेगा कि ये क्या बता रहे हैं बार बार इतनी एक बार, लेकिन वो अपने खुद के अनुभव का लाभ दे रहे हैं हमें। लेकिन हमें क्या लगता है कि भाई नहीं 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 रहना चाहिए उनको, तो उनकी बात हम समझ नहीं पाते हैं, तो सामने हमें समझने का प्रयत्न भी करना चाहिए कि वे कौन से व्यू पॉइंट के हिसाब से वो हमें बात कर रहे हैं। वो हमें डांटने के लिए बोल रहे हैं, उनका डांटने का स्वभाव हो गया है कि मेरे हित के लिए मुझे बता रहे हैं, और जब हम बात पकड़ेंगे नहीं तो उनको डांटने की जरूरत पड़ेगी ना। हम बात पकड़ लेते हैं, समझ लेते हैं, उनको डांटने की जरूरत पड़ेगी नहीं, नौबत ही नहीं आएगी। ठीक है यार, ये बात हमें समझने की, दूसरी तरह से समझाओ कि मैं श्रिया हूं, ये जो मान्यता है तो उसके आधार पर क्या होता है। तो सामने वाले की गलतियां दिखती है वो हमें ठेस लगी, मान लो कि आप अभी सत्संग कर रहे हैं, पीछे मम्मी या पापा आ जाए रूम में, अच्छा लगता है आपको श्रेया? श्रेया मोनिका, हाँ आपके रूम में अभी सत्संग चल रहा है, तो पापा या मम्मी आपके पीछे आके खड़े रहेंगे, आपको अच्छा लगता है? नहीं लगता है, तो क्या हो गया, अंधेरा हो गया। उसी तरह से कोई हमें हमारी गलती दिखाता है कि बेटा ऐसी गलती क्यों किया, तो हमें सुनना अच्छा लगता है? एक बार के लिए अच्छा नहीं लगता, बाद में समझने के बाद थोड़ा अच्छा लगता है। तभी इमीडिएट तो अच्छा नहीं लगता ना। हमें हमें इस पर से पता चले उधर क्या होता है कि हमें हम बात नहीं सुन रहे तो क्या होगा, अंधेरा हो गया। और अल्टीमेटली लास्ट में कौन सा अंधेरा जाए, मीन्स दूसरी तरह से आपको कोई आपकी गलती दिखा रहा है, समझा रहा है, तो वो हमको हमारी खुद की गलती तो नहीं दिखती है, ऊपर से जो दिखा रहे उनकी गलतियां दिखती है हमें, तो कितना भारी अंधेरा हो गया। We lost them, मिनेशान जी। हाँ हाँ, तो आपने हमें ओके बच्चों लोग, we will talk in अबे मोटा ने साथे बात करिए, अब मोटा अभी क्या चे, अनन्या दीदी तुम्हारे साथे कौन चे? वत्सल। हमें ओरकता ना थी। वत्सल क्या गुम थे गयो तो? डायो डायो भाई चे। ओ डायो भाई चे। अने आपने वो केवाई चे के जे पाचा घरे आवी जाए ने तेमने पूछवानु नहीं के क्या रे आयो ने सुकाम ना आयो। ये आवी गयो ये आपना मने बहुत खुशी नहीं बात। ओके सॉरी सॉरी वत्सल भाई। भाई बंद आयो एकले मो आयो। क्या भाई बंद आयो लाइव आता रहा? मीनेश आनंद जी। मेरा फ्रेंड है, बहुत पुराना फ्रेंड है। ओ એટલે જ હવે બીજા કાલે બીજા આપતો પુત્ર આવે તો કોઈ નહીં આવે આવી સાહેબ નહીં આવવાનું આવી જાવ નહીં હવે બધા ફ્રેન્ડ થઈ ગયા ઓ ફ્રેન્ડશિપ બળ ગઈ સબકે સાથ પહેચાન હો ગઈ તારો એક્સપિરિયન્સ કે શું શીખ્યા આ બધા મિનેજ દાદા તારા મિત્ર ફ્રેન્ડ છે બીજા બાત તો પેલો ફ્રેન્ડ શું શીખીને લાવ્યો તું બધાની સેવા કરવાની એ રીતે બધાની સેવા કરવાની દાદાના સત્સંગ સાંભળવાનો એ રીતે તો તું સાંભળવા આવીશ ને દરરોજ ને હે
મેને ચાંજી આ કે છે તમારી હાજરીમાં હા ઓ મેરા ફ્રેન્ડ ભી હે ઓર ગુરુ ભી હે ગુજરાતી ગુજરાતી અચ્છા ગુરુ ઓ માય ગોડ વત્સલ ભાઈ ગુરુ તમે કેમ ના ગુરુ થઈ ગયા મિનેશ દાદાના અમે કબડ્ડી રમીને એકબીજાને એકલે ઓ એટલે વેડી થઈ ગયા ના ગુરુ નહીં કબડ્ડી તે શીખાડી એમને ઓ મુઝે શીખાડા દે કબડ્ડી કેસે ખેલના સેવા કરેલી એમની તે કબડ્ડીમાં હે પગે લાગવા ન દે પછી એકબીજા ને કબડ્ડી રમી પછી પગે લાગી ઓહ ક્યા વાત વેડી બસ આખરે લાગે કે લાગવાની ને પગે લાગવાનું નહીં રાઈટ આપણે કોઈ કોઈ એક ગેસ્ટ આયા છે નયા જો કોણ છે આઈ ડોન્ટ નો એમને જ પૂછીએ આપણે શું છે તમારું નામ ક્યાંથી આવો છો પાલનપુર પાલનપુર ઓકે સો ઉંમર કેટલી 21 યર્સ 21 જ્ઞાન લીધું છે હા જ્ઞાન લીધું છે ઓકે તો આપણે જ્ઞાન વાળા ત્રણ બધા ભેગા થઈએ ઓકે વેરી ગુડ તો આપણે થોડું જ્ઞાનની વાત કરીએ આપ અનન્યા બેન આપણે અંધારું વાત કરતા તમને ચાલજી તમારું શું અંધારા છે તમારી પાસે અહંકાર એટલે શું ઈગો અનન આખો દિવસ હું બસ બીજું કઈ નહી તમારો ભાઈ આ પાડે મને સાજી વાત કરો પછી આપણે ત્રીસા બેન સાથે વાત કરીએ એમને અંધારા ની પૂછીએ એટલે અહંકાર કે અંધેરા હે તો ગુજરાતી ગુજરાતી હવે ગુજરાતી પાઈ ઓકે ઓકે નો પ્રોબ્લેમ ઓ સુધારી લો મારી બોલ અહંકાર જ્યાં સુધી હું અનન્યા છું એ માન્યતા ત્યાં સુધી અહંકાર કહેવાય બીજી રીતે કે અનન્યાના ચશ્મા પહેરીને જ આપણે ચાલ્યા કરીએ એટલે ત્યાં એ જેવા કલરના ચશ્મા એવું જ દેખાય ને આપણને ભાઈ એટલે અનન્યાની બધી માન્યતાઓ બધી સાચી જ હોય ને 100% બોલો બોલો માથું નહીં અડાવવાનું 100% સાચી હોય કે ખોટી પણ હોય ખોટી પણ હોય આપણને ક્યારેય ખોટી લાગે ખરી ના એટલે આપણે જે કરતા એ સાચું જ લાગે એટલે અંધારું કહેવાય કે ના કહેવાય અંધારું કહેવાય વત્સલ કરતા એ બધું સાચું જ લાગે ને ના લાગે બધું ખોટું લાગે એવું વત્સલ ને તમે કરો એ ખોટું લાગે એટલે એ બધું અંધારું કહેવાય અજવાળામાં ઠોકર વાગે કે અંધારામાં ઠોકર વાગે માર ક્યાં પડે અંધારામાં એટલે જ્યાં જ્યાં આપણને ઠોકર વાગે છે માર પડે ત્યાં આપણે સમજવું કે આપણે અંધારામાં જ હતા એટલે પછી નક્કી થવું જોઈએ કે ફરી હવે અંધારામાં મારે રહેવું નથી એ નક્કી થાય એટલે અમારી બહાર નીકળતા જોઈએ સોલ્યુશન હા પણ ઘણી વાર નક્કી કરીએ છે કે મારે કઈ કરવું નથી કઈ બોલવું નથી અહંકાર વચ્ચે નથી આવવા દેવો તો પણ આવી જાય છે એટલી જલ્દીથી નીકળતું નથી પછીથી ખબર પડે છે કે ના આવી રીતે નો કરાય એટલે ખબર પડ્યા પછી પ્રતિક્રમણ થાય છે ને હા થાય છે તો કિંમત છે ને જે ખબર પડી એની કિંમત છે ને આપણા માટે પહેલા ખબર પડતી હતી ના એટલે પેલા આપણું ફોકસ હતું જ નહીં અનન્યા પર હવે ફોકસ અનન્યા પર થયું એટલે અનન્યાની બધી ભૂલો દેખાય કે ના દેખાય
એ લાઈટમાં. ભલન ભૂલ થયા પછી ખબર તો પડી ને, પેલા તો એ ક્યાં ખબર પડતી હોય, પછી ખબર પડી. એટલે કિંમત આપણને ભૂલ પકડાઈ એની કિંમત છે. ભૂલ કેમ થઈ કે કેમ કરી એનો એ પ્રશ્ન નથી. ભૂલ કર્યા પછી, ભૂલ થઈ ગયા પછી એનો પક્ષ છોડી દઈએ છે કે ભૂલના પક્ષમાં રહીએ છે એની કિંમત છે આપણે. ભૂલ થયા પછી ભૂલનો પક્ષ ચાલુ રહે છે. હા, અમુક વાર ચાલુ રહે છે ને, કે ના હું બરોબર જ હતી તોય મને કેમ ખોટું કીધું એમ. આપો ભાઈ પાછળથી તો ભૂલ સમજાય ને, હું સાચી જ હતી, હું સાચું જ કહેતી હતી એવું જે લાગે, એટલે અમે વાળા બધા ખોટા છે એવું થઈ ગયું ને. એટલે ભાઈ ત્યાં તમને તમારી ભૂલ સમજાય તો ભાઈ પ્રતિક્રમણ થઈ જાય ને. એટલે ત્યાં આપણે કિંમત સારી છે કે ભૂલ સમજાય એની કિંમત છે. પ્રતિક્રમણ દર વખતે નથી થતા એવું છે ને? પ્રતિક્રમણ દર વખતે નથી થતા. હા, રહી જાય છે અમુક વાર. અને દિવસમાં એક બે વાર રહી જાય થાક લાગે હોય ત્યાં, બાકી તો 100% થાય છે ને બાકીના. તો દિવસમાં એક બે વાર જ થાય છે પ્રતિક્રમણ? દિવસમાં એક બે વાર થાય છે. ઓહો, એટલે હવે ત્યાં ફોકસ ત્યાં રાખવાનું. આ કેવું છે, અત્યારે સફેદ શર્ટ પહેર્યું હોય, એની પર ચા ઢોરાય તો ચા બહુ ટેસ્ટ છે, તો ચા પહેલાં પૂરી કરીએ ને આપણે, પછી પાણી નાખીએ ને એની પર શર્ટ ઉપર, શું કરીએ? એને જલ્દીથી ડાઘ જાય એવી રીતે તૈયારી કરીએ. એટલે ચા પડતી મૂકીને ધોવા જ દોડીએ ને. શું? ચા ચાલો કપ બાજુ પર મૂકીને પહેલા કપડા પર પાણી નાખવા જઈએ ને. પાણી નાખવા જઈએ કેમ? ડાઘ વહી જાય, બેસી નો જાય ડાઘ. હા, એટલે ત્યાં જે કેવી છે આ સમજ છે, જાગૃતિ છે કે ભાઈ આ ચાલો ડાઘ પડ્યો, ચા પડી છે, તરત નહીં ધોઈએ અને સુકાઈ જશે તો પછી ડાઘ જશે નહીં. એ ડાઘ નહીં જાય તો શર્ટ પહેરવાના કામમાં આવશે, ડ્રેસ ફરી પહેરવાના કામમાં આવશે ના. ત્યાં સમજણ કેટલી બાકી છે, ત્યાં પરિણામ દેખાય છે ને આપણને. એટલે એ પરિણામ અંદર સ્વીકાર થતો નથી, તરત પેલો ચાલો કપ મૂકીને આપણે દોડીએ છીએ પાણી નાખવા માટે, પાણી નાખીને ધોઈ નાખીએ છીએ ફટ દઈને, સમજાય? એવી તો અહીંયા જે ભૂલ થઈ રહી હતી એ ભૂલ તમને ખૂંચે તો ભૂલ ખૂંચતી હોય કાંટાની જેમ તો તમને થાય કે આ કાઢીએ આપણે કાંટો, સમજાય? એટલે ભૂલ થઈ કે ભાઈ ચાર ઢોરી એના જેવું આપણે સમજી લેવાનું કે ભાઈ આ ચાર ઢોરી આપણે કપડા પર, આપણે તો કે ચાર ઢોરી ચાલતી હોય તો પછી આપણે પ્રતિક્રમણ ના કરીએ તો વાંધો નહીં. ચા પડેલી હોય તો ત્યાં ચાલતું નથી એવું, ત્યાં અહીંયા આપણને અંદર સમજણમાં રહેવું છે કે આ આપણા મન વચન કે આના કપડા પર આજે ડાઘ પડ્યો છે એવું ધોઈ નાખીશ તો હવે દાદા કવિરાના પદમાં લખ્યું દાના જ્ઞાન થકી દેખાઈએ છે ઉજરા, એ કે ઉજરા દેખાઈએ નહીં તો ભાઈ કાયાના કપડા સાફ નથી થયા એવું કવિરાજે કહ્યું, મેલા મેલા કપડા રહે, બરાબર? એટલે નક્કી કરી નાખજો કે હવે આજથી જે ભૂલ થાય એવું તરત મારે ધોઈ નાખવી. વત્સલભાઈ તમારી મોટી ભૂલ કઈ છે? પછી ઈતાક્ષીબેન, પછી ત્રિશાબેન. સત્સંગ જોઈન ન કરો. એ તો કઈ મોટી ભૂલ ના કહેવાય ને, તો પતિ ગયું ને. અમારે તકલીફ શું થાય છે કે ભાઈ આપણે બધા રોજ પૂછપૂછ કે હોમવર્ક કર્યું હોમવર્ક કર્યું, તે ભરે તે ભરતો નાનો તો ત્યાંથી જ હોમવર્ક કરવાનો કંટાળો આવતો, એટલે પછી એનું હોમવર્ક બાકી હોય ને તમે પૂછો હોમવર્ક કઈ ના હોય એટલે ના પાડ્યું પડે, એટલે એને દુઃખ થાય એટલે નથી આવતું. એટલે મેં છૂટ આપી, હું તારે કહી દઉં કે મીનસાન છે મને ના પાડી છે હોમવર્ક તું ના કરીશ, પણ સત્સંગમાં આવજે. ચલાવી લો સંદીપ, ધન્યવાદ. પડી કે નહીં વત્સલ? પડી. કેમ એવું કે છે કેમ વત્સલ?
આપણે સત્સંગનું કેમ ઇમ્પોર્ટન્સ આપ્યું વત્સલભાઈ? હોમવર્ક કરવાનો હોય પછી રાતે સુઈ જાઓ, ટાઈમ ન મળે. આજ હોમવર્ક થઈ ગયો. ના ના, એવું નથી. મેં પૂછ્યું મિનાશ દાદાએ કેમ કહ્યું કે સત્સંગનો ઇમ્પોર્ટન્સ કેમ કહ્યું એ પૂછું છું. એમ કે એનથી આપણી ભૂલ ખબર પડે ને આપણે સુધારી શકીએ. તાર સુધરવું છે? હોમવર્ક નહી કરવાની છૂટ આપી છે, પણ સત્સંગમાં હાજર રહ્યો ને એવું કહ્યું છે. એટલે હોમવર્ક એ ના કરે ને તો તમે મિનેશ આનંદજી ને વળજો, એમને ના વળતા. ઓકે, ચાલો આપણને આપણને છુટ્ટી જ મળી. ઓકે, એ તો મનેશ દાદા આ તો બહુ બ્રિલિયન્ટ છોકરો છે, એને હોમવર્ક તો ફટાફટ થઈ જાય સત્સંગમાં આવવું હોય તો. હા, એટલે એ તો ધીરે ધીરે એને પાટે ચડી જશે ગાડી. અને એને મોટી દીદીને હેરાન ના કરે તો. એ તો વાત 100% સાચી છે. આપણે ઘરમાં કોઈને મોટે મોટા કે નાના કોઈને પણ હેરાન ના કરાય. ત્યાં કંપની રમવા ભાઈ ઉડાઈ જવાનું. તમે એમ મેનેજ દાદા એમ કહો છો, અમે ના બને ડાયા ભાઈ કહ્યું છે, ગાંડારા ભાઈ એવું કહ્યું, તમે એમ કહો છો અમને? ના ના, તો બહુ ડાયો જ છે. ઓકે ઓકે, નાનો તો ત્યાંથી જ ડાયો છે એટલે જ મને જોડે ફાવે. ઓકે ઓકે વત્સલ, ઓકે હવે આપણે ઇતાક્ષી બાને સાંભળીએ. તમારી શું મોટી ભૂલ થાય છે ઇતાક્ષી બા? હા, મારી મોટી ભૂલ એ થાય છે કે ઘણી વાર મમ્મી પપ્પાનું જે કે માનતું નથી અને કોક વાર શુદ્ધાર્થ માનવા નથી રહેવાતો કોક વાર. યસ દાદા. એટલે જો એક વસ્તુ સમજી લો, મમ્મી પપ્પાની ભૂલ દેખાતી હોય તો ખરેખર આપણે શીખવાનું કોની જોડે? ઘરમાં કે મમ્મી પપ્પા હોય, બા દાદા હોય, એ બધા જોડે શીખવાનું હોય, ભાઈ બહેનો એ બધા જોડે શીખવાનું મળે આપણને. જે આપણે શીખવાનું હોય ત્યાં જ ભૂલ જોઈએ તો આપણને આપણે શીખીએ શું પછી? જ્ઞાન લીધું છે. હા, તો એટલે ત્યારે પછી જ્ઞાન આપ્યું ત્યારે સમજાવે છે ને, રાતે સુઈએ ત્યારે આપણા કાનને સંભળાવી તો શુદ્ધાત્મા શુદ્ધાત્મા છે, બોલતા બોલતા દાદા ભગવાન નું મુખારવિંદ યાદ કરીને બોલતા રહેવાનું. એ કરો છો રોજ? એટલે જે દિવસ આપણે ના જમીએ એ દિવસે ભૂલી જઈએ ચાલે? જમ્યા વગર ચાલે છે? ના ચાલે. હા, તો જમ્યા વગર ચાલે ને તો પેલું અહીંયા બોલ્યા વગર ચાલવું ના જોઈએ ને ભાઈ. હવે જો બીજી રીતે વાત સમજાવું તને, તો અડધી રાત્રે 2 વાગે પાણી આવતું હોય તો રોજ પાણી ભરવા 2 વાગે ઉઠીએ ખરા? હા, ના ઉઠીએ. આપડે બહુ પાકા, આપડે બુદ્ધિ સારી, શું કરીએ? એક દિવસ ઉઠીએ જોઈએ કે પાણીનો નળ કેટલો ખુલ્લો રાખે, આપણી ટાંકી ભરાઈ જાય, માટલું ભરાઈ જાય, બધું ભરાઈ જાય, એવી રીતે આપણે ગોઠવણી કરી દઈએ. બીજા દિવસે શું છે, નળ એટલો ખુલ્લો રાખીને સુઈ જાય એટલે સવાર સુધી બધું ભરાઈ જાય. પેલું જ્યાં સુધી 1 કલાક 1.25 કલાક જે પાણી આવે એટલામાં પાણી ઓવરફ્લો થઈને બહાર એટલું બગડે નહીં પાછું. રોજ ઉઠીએ જાગીએ જાગીએ અમૃત બિંદુ ટપક્યા કરે. બીજી રીતે કે આપણે ફ્રી ઓફ કોસ્ટ આખી રાત કમાણી ચાલુ રહે મફતમાં, બોલતા બોલતા સુઈ ગયા એમાં આખી રાત ચાલુ ચાલુ રહે. સવાર ઉઠો ત્યાં શુદ્ધાત્મા શુદ્ધાત્મા ચાલતું હોય, બોલતા જ હોય આપણે, આપણને બી ના ખબર હોય. ત્યાં આવી મફતમાં કમાણી થતી હોય આખી રાત તો છોડી દેવાય? ના છોડાય. દિવસ એવી થતી નથી કમાણી બરાબર, તો રાત્રે થતી હોય તો કરી લેવાનું આથી નક્કી કરજો. હા બરાબર,
ઓકે, અને તો પછી અધ્યક્ષામાં પ્લીઝ રિપોર્ટ કરજો, આ નોન એક નોટ મૂકવા રાખજો, અને પછી અઠવાડિયા પછી આ એક્સપેરિમેન્ટ નું રિઝલ્ટ શું આવે છે આવજો. ઓકે ઓકે, જય સચ્ચિદાનંદ. ઓકે રિચાબેન, તમે છો રિચાબેન? જય સચ્ચિદાનંદ. તમે જ્ઞાન લીધું છે તો તમારું શું અંધારું, શું મોટા મોટું અંધારું શું છે? મોટા મોટું અંધારું એ છે કે એક તો શુદ્ધાત્મામાં નથી રહેવાતું, બીજાના દોષ દેખાય છે અને ગુસ્સો વધારે આવે છે મને. એટલે જો એક વસ્તુ છે, મમ્મી જોડે, મામા જોડે, બા દાદા જોડે, બધા જોડે થી વાત સત્સંગની થોડી સમજી લેવી પડે, સત્સંગના પરિચયમાં રહેવું પડે ને. તો જો શું નામ કહ્યું? રીચા. રીચા, રીચા, હા. કે હું શુદ્ધાત્મા જે બાંધ થઈ ગયું એટલે ત્રીચા બેન રહ્યા ખરા તમે? પછી પાછું સરખું થઈ જાય, ગુઠવણી અંદર પાછી થઈ જાય, પણ એ થોડી વાર રહીને થાય. એટલે ત્યાં શું જોવો, રિલેટિવ પોઈન્ટ હું ત્રીચા છું, રિયલ વ્યૂ પોઈન્ટ હું શુદ્ધાત્મા છું, બરાબર? જેવી રીતે તમે રિલેટિવ પોઈન્ટ થી ત્રીચા છો, એવી રીતે જેની જોડે જેની પર ક્રોધ આવે છે એ બધા રિલેટિવ વ્યૂ પોઈન્ટ વાળા જ છે ને, રિયલ વ્યૂ પોઈન્ટ વાળા છે? રિલેટિવ છે, રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી. પણ તમને દેખાય છે રિયલ વ્યૂ પોઈન્ટ થી ત્યારે ક્રોધ આવે ને, વાત સમજાય? એટલે ત્યાં જે આજ્ઞા આપણે વાપરવી જોઈએ, આજ્ઞા વપરાશ કરી, આજ્ઞા આજ્ઞા ત્યાં હાજર રહે તો ભાઈ ભૂલ થાય ખરી, તો અંધારું થાય ના થાય. એટલે ત્યાં સૌ ઉઠે ત્યાં નક્કી કરો કે દાદા મારે તમારી આજ્ઞામાં જવું છે, પાંચ આજ્ઞામાં જવું છે, મારે શક્તિ આપો. કે આખો દિવસ એને સિન્સિયર રહેવાનું નક્કી કર્યું છે, એને એ નિશ્ચય. થોડું થોડું આ સત્સંગના પરિચયમાં રહીએ, એમ કરતા કરતા પેલું પાકું થઈ જાય, તો પેલી આપણી કમાણી આખી ચાલુ રહે. હવે જો ક્રોધ ક્યારે થાય, તો કે સામેની વ્યક્તિ તમને કરતા સ્વરૂપે દેખાય ત્યારે. મમ્મી આવું કરે કે પપ્પા આવું કરે કે મારી બહેનપણી આવું કરે કે ટીચરે આવું કર્યું, આવું કહે છે એવું લાગે, ત્યારે બધી તકલીફ થાય છે ને. હવે રિલેટિવ પોઈન્ટ એટલે શું? તો કે જે ખરેખર નથી એ. રિલેટિવ પોઈન્ટ એટલે શું? તો કે જે ખરેખર નથી એને રિલેટિવ કહેવાય. ને રિયલ વ્યૂ પોઈન્ટ એટલે શું? તો કે જે ખરેખર છે એ. ખરેખર શું છે? તો કે આપણે પોતે શુદ્ધાત્મા છીએ, ખરેખર છે. સામેવાળી દરેક જીવમાં શુદ્ધાત્મા છે એ ખરેખર છે. આપણે આપણને એ ખરેખર દેખાય છે, જે ખરેખર નથી એ ખરેખર દેખાય છે. ખરેખર નથી એ ખરેખર દેખાય છે, એટલે જે ખરેખર નથી એ દેખાતો હતો. કેમ? તો કે આપણે ચશ્મા ખોટા પહેરેલા હતા. એટલે હવે કયા ચશ્મા? તો કે આજ્ઞાના ચશ્મા પહેરવાના આપણે, સમજાય? ત્રીચા થઈ નહીં જવાનું, ત્રીચા થઈ જાય એટલે ચશ્મા બદલાઈ ગયા. ત્રીચા ભૂલ વગર ની થઈ જાય તો એ બધા ભૂલ વગર ના દેખાય. તો ત્રીચા ના ભૂલ ખરી કરી, ત્રીચા ની ભૂલો થાય છે ને? થાય છે, હા. કે જ્યાં સુધી આપણે ભૂલ વગર ના થયા નથી ત્યાં સુધી આપણે ગાદી પર બેસી જાય તો બધા ભૂલ વાળા દેખાય ને. પણ ચશ્મા કલરિંગ પહેરી લીધા એટલે દાદા ભગવાન જેમને પહેલું જ્ઞાન આપ્યું ચંદ્રકાંતભાઈ સાહેબને, એ કહેતા હતા કે જ્યાં સુધી તમને સામેની વ્યક્તિ દોષિત દેખાય છે ત્યાં સુધી તમે શુદ્ધાત્મા થયા નથી. કેમ? કે હું શુદ્ધાત્મા છું, મને હાજર રહે તો ત્યાં હું મિનેશ છું, મિનેશાનજી છું, હું મને હાજર રહે ખરું? ના, રિલેટિવ પોઈન્ટથી મીના સાંજ્યું છે બરાબર, રિયલ વ્યૂ પોઈન્ટથી શુદ્ધાત્મા જે હાજર રહે તો મને સામે ત્રીચા બેન દેખાય કે શુદ્ધાત્મા દેખાય?
શુદ્ધાત્મા દેખાય. શુદ્ધાત્મા એટલે ત્રીજા બેન દેખાય, પણ કેવી રીતે? રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી. રિયલ વ્યૂ પોઈન્ટ થી કોણ છે? તો કે શુદ્ધાત્મા છે. એટલે આવું મને દેખાય તો તમારે ગમે તેટલી સરી કરો, એ સરી મને અડે ખરી? ના. તો ભાઈ મને ગુસ્સો આવે તમારી પર? ના. આટલી અંદર ગોઠવણી કરી લેવાની આપણે, સમજાય છે? એટલે હવે આ એક્સપેરિમેન્ટ કરજો, એટલે તમને પોતાને અનુભવમાં આવશે કે ના ભાઈ ખરેખર આ જે વાસ્તવિકતા નથી એને સાચું માનેલું હતું, માટે પેલો ક્રોધ થતો હતો. ખરેખર કેવું થયું કે ભાઈ ક્રોધ થયા પછી તમને તમારી ભૂલ સમજાય છે કે નથી સમજાતી? સમજાય છે. માફી માંગો છો કે નથી માંગતા? હા, પ્રતિક્રમણ કરી દઉં છું. પ્રતિક્રમણ એટલે શું છે? તો કે ખરેખર ક્રોધ નથી પણ ગુસ્સો છે, સમજે? ક્રોધમાં હિંસક ભાવ ને તાતો બંને હોય. અત્યારે ગુસ્સો થઈ જાય પછી અંદર હિંસક ભાવ હોય ખરો? એમાં શું રહે છે? બતાડી દઉં, હું જોઈ લઈશ, એવું રહે છે અંદર? આપણે સમજાય કે પેલા ક્રોધમાં આ બધી વસ્તુ રહેતી હતી, પણ ગુસ્સો છે એટલે એમાં હિંસક ભાવ ને તાતો બંને ના હોય. એટલે એ શું થાય કે જે ઉગ્ર પરમાણુ ભરેલા હતા, ગરમ હોટ પરમાણુ બધા ભરેલા હતા, એ બધા બહાર નીકળી રહ્યા છે, ખાલી થઈ રહ્યા છે. ત્યાં પછી ફોકસ ત્રિચા ઉપર હોય એટલે ફોકસ ના આધારે એ પ્રકાશમાં જ્યાં જ્યાં ભૂલો થઈ જાય, ક્રોધ ગુસ્સો થઈ જાય, એ બધું દેખાય ને એની ત્યાં આગળ દવા થઈ જાય. એ દવા થાય એટલે એનો ઉકેલ આવે. બરાબર છે? એટલે હવે આ એક્સપેરિમેન્ટમાં મૂકીને જોજો, પછી ક્રોધ વધ્યો ઘટ્યો શું થયું એ કહેજો. 10-15 દિવસ કરો, 2 અઠવાડિયા મહિનો કરો, જે કરવું અનુકૂળતા પ્રમાણે. બતા તો ચાલુ કરો એટલે ફેરફાર થવાનું ચાલુ જ થઈ જાય. ક્યારથી કરશો પ્રયોગ? આજથી જ. આજથી જ? શું વાત છે, બહુ સારું પ્રયોગ. સૂર્યા પછી ને? ના ના, સુતા પહેલા એ વસ્તુ દ્રઢ નિશ્ચય કરીને સુવાનું, પછી ઉઠીને પાછું કરવાનું. મને એમ કે સુઈ ગયા પછી નિશ્ચય કે આવતીકાલથી પછી પછી ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું, યાદ રહેતો. એ મિનેશાનંદી, એનું કઈ ઓબ્ઝર્વેશન કરવાનું કે આમ જ મેન્ટલી રાખવાનું બધું? એટલે મેન્ટલી એને ઓબ્ઝર્વેશન કરો તો એવું તો નોટ ડાઉન નહીં કરી શકો ભાઈ ક્યાં ક્યાં પેલા કરતા ભૂલ વધી ઘટી કેટલી વાર થાય છે, ગુસ્સો પેલા 10 વાર થતો ઘટ્યો કે શું થયું ખબર પડે, નોટ ડાઉન કર્યો તો ખબર પડે 2 દિવસમાં કેટલી વાર થયું. તમને પોતાનું રિઝલ્ટ દેખાય ત્યાં આગળ, તો મનમાં લખ્યો તો થાય કારણ કે સંખ્યા ગણવા ભૂલ થઈ ગયો છે એવું બતાવ પછી બુદ્ધિ, સમજાય? એટલે પેલું તમને પોતાને ત્યાં પરિણામ દેખાય એટલે અંદર તમને પોતાને ઉલ્લાસ વધતો જાય કે ના આટલું સરસ પરિણામ મળે છે તો આ જ્ઞાનમાં આપણે આગળ વધીએ. બરાબર છે? બરાબર રિચાબેન? હા, હવે તો તમે આવા છે ને દરરોજ? ના. હા, શોર. વેરી ગુડ, વેરી ગુડ. પણ મારા અત્યારે હું મારા મામાના ઘરે છું, મારા ઘરે જ જઈશ એટલે મારા ફાધરને નથી પસંદ, અને આ ટાઈમે ઘરે હશે તો મે બી અગર જો મેળ પડે તો બીજા રૂમમાં જઈને થાય તો થાય, અધરવાઇઝ ના બી થાય. મારા કેવું છે મેરે સાથે એનું શું સોલ્યુશન? પપ્પાને પસંદ નથી એટલે સોલ્યુશનમાં શું થાય કે આપણે પપ્પાની અંદર રહેલા દાદા ભગવાનને પ્રાર્થના કરવાની કે ભાઈ મને એવી સૂઝ આપો ને અમને પણ, અમને બધાને એવી સૂઝ આપો કે આ જે ગૂંચ પડેલી છે એ ગૂંચ ઉકેલીને એમાંથી બહાર નીકળીએ, ને હું આ સત્સંગનો લાભ લઈ શકું એવા મને સંજોગો ભેગા કરી આપજો. એવું દાદા ભગવાનને, પપ્પાની અંદર દાદા ભગવાનને પ્રાર્થના કરવા થશે ને? હા. એટલે
આપણે હોટલાઈન ઉપર ફોન કરવાનો અંદર રહેલા દાદા ભગવાન ને પપ્પા ની અંદર રહેલા, કે અમને બધાને એવી સૂઝ ને સમજ આપો કે જેથી કરીને મને આગળ સત્સંગના સંજોગો ભેગા થાય. બીજું, પપ્પા અત્યાર સુધી મને લાભ લેવા નથી દેતા, એ બધું જે અંદર ઊંધું ચાલતું હતું કે આને ત્યાં પોઝિટિવ કે નાખે, બહુ સારા છે, બહુ સારા છે, બહુ સારા છે, બહુ સારા છે, મારા ફેરવી પડે. સમજાય? જ્યાં સુધી આપણી અંદર નેગેટિવ છે કે ના ભાઈ આ એમને નથી ગમતું, નથી આપણને જવા દેતા, સત્સંગ સત્સંગ નથી કરવા દેતા, એ અંદરથી ધોઈ નાખવાનું. પણ ખરેખર એ નથી જવા દેતા કે તમારો હિસાબ જવા નથી દેતો, હિસાબ જવા નથી, અંતરાયો કર્યા હોય છે. હિસાબ તમારો છે કે પપ્પા ના પાડનારા છે? મારો છે. હા, એટલે અત્યાર સુધી આપણે પપ્પાની ભૂલ જોઈએ, કેટલી મોટી ભૂલ કહેવાય. નિર્દોષ હતા, અકર્તા હતા, છતાં એમની એમને દોષિત કરતા સ્વરૂપે જોયા હતા કે મારી ભૂલની માફી માંગું, ને ફરી આવી ભૂલ ક્યારે નીકળો, નિશ્ચય મને શક્તિ આપો. તો પછી અંદર કેવું કે હે દાદા ભગવાન, અમને બધાને એવી સૂઝ ને સમજ આપો કે જેથી મને આ સત્સંગના બધા અંતરાયમાં તૂટી જાય, એવો આશીર્વાદ આપજો. કે બરાબર, અમે પણ પ્રાર્થના કરીશું તમારી સાથે. ઓકે, મહાત્માઓ બધા પ્રાર્થના કરીશું આપણે. જય જય સચ્ચિદાન, જય સચ્ચિદાન, જય સચ્ચિદાન. ઓકે, કશ્યપભાઈ. બધાને જય સચ્ચિદાનંદ, અજનીજી જય સચ્ચિદાનંદ, વિનેશાનંદજી જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, દીપકાનંદજી જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ જી. શેર કરવાનો ઓપ્શન આપજો. યસ યસ, ગિવન ઓલરેડી. દીપક છે, કલ્યાણ કરતો જાય સીડી 42. તો આ પદમાં થોડું સમજાવો પહેલા તો, કે આ કોને માટે કીધું, આને થોડું થીમ શું છે? કલ્યાણ કરતો જાય, નિરપેક્ષી કલ્યાણ કરતો જાય, ઉપયોગ કરતો જાય, દિવ્યાક્ષી ઉપયોગ કરતો જાય, જાગેલો જગાડતો જાય, ઉગતાને જાગતો જગાડતો જાય, ગાતો ગાતો જાય, મુક્ત સહેજ સુખી ગવાડતો જાય, ખીલતો ખીલાવતો જાય, દાદાનો સત્સંગ ખીલતો જાય. આ દાદા નું સત્સંગ પ્રભાવ કીધું છે, બરાબર છે? દાદા સત્સંગ ના પ્રભાવ ની વાત છે. તો દાદા ની સત્સંગ તો કલ્યાણ કરતે રહે, અને એટલે બીજી રીતે ઇન્ડાયરેક્ટલી આપણે ક્રેડિટ દાદા ભગવાન ને આપીએ ત્યાં આગળ. દાદા પાસેથી, દાદા પાસેથી, દાદા ભગવાન પાસે આપણે જે દ્રષ્ટિ પ્રાપ્ત થઈ, જ્ઞાન પ્રાપ્ત થયું, એના દર શું થાય છે તે કે ભાઈ પોતાનું કલ્યાણ થયું, પોતે ઠંડક વાળા થયા, એટલે આપણને થાય કે બીજા બધા પણ કેમ કહીને આ સુખ પામે. કલ્યાણ કરતો જાય એટલે આ સત્સંગ મહાત્મા નું કલ્યાણ કરતો જાય, કે આ મહાત્મા બીજા નું કલ્યાણ કરતો જાય? સ્વ પર કલ્યાણ ની વાત છે. અચ્છા, પેલા પોતાનું કલ્યાણ થાય, મારું પેટ ભરેલું હોય તો હું તમને જમાડું ને. કલ્યાણ કરતો જાય, હું જ ભૂખ્યો હોઉં તો તમને જમાડું. હા, કે એવી રીતે અહીંયા દાદા ભગવાન મળ્યા, આપણને સ્વરૂપ ની પ્રાપ્તિ થઈ, સમજ મળી, આજ્ઞા મળી, ઠંડક અનુભવમાં આવી, આખી નિરાકુરતા આખી જે અનુભવમાં આવી, એના આધારે અંદર આ બધું ઊભું થાય છે. નિરપેક્ષી કલ્યાણ કરતો જાય એટલે કોઈ પણ વસ્તુના સપોર્ટ વગર, વિધાઉટ એક્સપેક્ટેશન. એટલે એક્સપેક્ટેશન આખી વસ્તુ અલગ થઈ ગઈ. અહીંયા નિરપેક્ષ એટલે શું? કોઈ પણ વસ્તુની હેલ્પ વગર. એટલે કઈ વસ્તુ? તો કે કોઈ પણ ભૌતિક વસ્તુની હેલ્પ વગર. ભૌતિક વસ્તુ ની,
તો કે અહીંયા જે સમજણ છે આપણી, તો કે ભાઈ જે સુખ હું પામે હું શુદ્ધાત્મા જે ભાન થયું મને, તે જે સુખ હું ચાખી રહ્યો છું, તો કે હવે એ લોકો કેમ કહીને પામે, એટલે જે ભાવના છે એ કેવી હતી કે નિરપેક્ષ એટલે બિના અપેક્ષામાં પણ અર્થ થાય છે. નિરપેક્ષ એટલે નિરપેક્ષ નો ઓરિજિનલ મિનિંગ શું થાય, કોઈ પણ જાતના સપોર્ટ વગર, સાપેક્ષ એટલે સાપેક્ષ એટલે ટેકા સાથે, ઓકે ઓકે, નિરપેક્ષ અને સાપેક્ષ, સાપેક્ષ ની ઓપોઝિટ થવા, હા ઓકે ઓપોઝિટ, ઓકે. તો કલ્યાણ કરતો જાય અને આ નિરપેક્ષી કલ્યાણ, આ દાદાજી માટે કીધું કલ્યાણ કરતો જાય કે મહાત્મા, મહાત્મા કલ્યાણ કરે છે, મહાત્મા માટે છે દાદા કલ્યાણ, દાદા ને કલ્યાણ કરવું નથી પડતું, એમની ભાવના થી કામ કરી રહી છે, એટલે એ કલ્યાણ સ્વરૂપ થઈ ગયા. તો મહાત્મા જ્ઞાન પામીને આ કલ્યાણ કરતો જાય એવી રીતે કહેવાય કે આ જગતના જીવા સુખ ને શાંતિ ને કેવી રીતે, આ જ્ઞાન ને કેવી રીતે પામે, આ સમજણ ને કેવી રીતે પામે. અચ્છા, તો આ ભાવનાથી કલ્યાણ કરીએ અલગ, એટલે જ્યાં નટુકાકાએ દાદા ભગવાનને કહ્યું કે ભાઈ આ તમે અહીંયા મામાની પોરમાં પડી રહ્યો, એમ કે કલ્યાણ થતું હોય કે જગતનું, કે દસ બાય દસ ની રૂમમાં બેસી રહ્યો આખો દિવસ, જગતનું કલ્યાણ કેવી રીતે થાય? પેલી સાંજ પડવાઈ હતી, દાદા ભગવાને શું કર્યું, તો કે ઉભા થઈને લાઈટ કરીને બૂમ પાડી, બોલ્યા દાદા કે પકડો પકડો પકડો. નટુ કાકા વિચાર પડી ગયા, શા ને આ પકડો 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 શું કરે, કોઈ આવ્યું તો છે નહીં અહીંયા. એટલે દાદા એ કહ્યું, પેલો અંધારું નાસી જાય છે, પકડો એને. કે વાત સમજાય? તો કે દાદા એ ત્યાં એમના પ્રશ્નો નો જવાબ આપી દીધો, કે ભાઈ લાઈટ કરી એટલે અંધારું કાઢવું પડે, ઉલેચવું પડે, કે ના એ તો એની જાતે જતું છે. કેવી રીતે અહીંયા અમે 10x10 ની રૂમ માં બેઠા બેઠા આખા જગત નું કલ્યાણ કરી રહ્યા છીએ. કલ્યાણ ફરવાથી જ થાય એવું નથી, વાત સમજાય છે? કલ્યાણ કે બધે ફરફર કરવાથી કલ્યાણ થાય? ભાવના કરે, મૂળ ભાવના કામ કરી રહી છે, ભાવના રૂપક માં આવે એના ફર્સ્ટ સ્વરૂપે કલ્યાણ થાય. જાગેલો કે ઊંઘતો કહેવાય? અચ્છા, હું જાગેલો અને બીજાનું જગાડતો, એટલે જેની અંદર શુદ્ધાત્મા પદ આખું ખુલ્લું થઈ ગયું, નિરાલમ દશા આખી ખુલ્લી, એટલે આ જે જાગેલો જગાડતો જાય એ દાદા વગર ના સંદર્ભમાં પણ જાય છે, કે પોતે સંપૂર્ણ જાગી ગયા હતા ને આપણને જગાડવાના નિમિત્ત બન્યા. ઊંઘતાને જાગતો જગાડતો જાય એટલે જે સુઈ ગયેલા છે, ઊંઘે છે, ઓકે, ઓને એને જાગેલો હોય, જાગતો હોય, જગાડતો જાય, ઓકે, જગાડતો જાય, જે સુઈ ગયેલા છે એ ઉઠાડી ના શકે, હા, જે જાગતા હોય બીજાને જગાડી શકે. કે અત્યાર સુધી આપણે શું માનતા, કે જગત ની બાબતમાં જાગતા હોય આપણે જાગતો માનતા હોય, પછી જગત ના વ્યવહારમાં જે જાગતો છે ભગવાનની ભાષામાં ઊંઘતો કહેવાય, જે સ્વમાં જાગે છે શુદ્ધાત્મા જેમાં જે જાગ્રત છે એને ખરો જાગતો કહેવાય. અનુભવ થયો છૂટાપણાનો, એટલે પોતાનો અનુભવ ગાય કે ના ગાય, ક્રોધમાન માયેલો ગયા, રાગ દ્વેષ ગયા, ચિંતા ઉપાધી જતી રહી, હું શુદ્ધાત્મા જે રહ્યા કરે છે, નિરાકુરતા આખી ઉભી થઈ,
આ બધા અનુભવ આપણે ગાતા જઈએ. બરોબર. શું થાય છે કે મુક્ત સહજ સુખી ગૌડાવતો જાય, એટલે આ જે મુક્તિ સુખના જે પદો ને છે એ પદના સંદર્ભની વાત મૂકી અહીંયા પછી. એટલે આના સંદર્ભમાં આગલી લાઈન ખીલતો ખીલાવતો જાય, એટલે મારો સત્સંગ ખીલતો જાય. તો કે ભાઈ કવિરાજ ના પદો જે ગઈએ આપણે એના આધાર શું થાય તો કે અંદર આપણી સમજણ ચોખ્ખી થતી જાય. પમાડતો જાય, અક્રમ માર્ગ પંગાપાંગ કરતો જાય, હા તો આ મીનિંગ પમાડતો જાય. હું કેમ કહ્યું કે ભાઈ અત્યારે આપણે મહાત્મા કઈ દશા હતા કે નમો લોહે સૌ સાહુણમ, એટલે અહીંયા હું શુદ્ધાત્મા ભાન થઈ ગયો એ અનુભવ કેવો છે તો કે ભાઈ પ્રાઇમરી સ્ટેજ નો છે શરૂઆત છે. પોતાને ઘર ભેગો થાય, ભૂલેલું પાછો ઘર ભેગો થાય, એટલે એટલે પોતાના ઘર ભેગો થાય એટલે અત્યારે અનંત અવતાર થી હું જ મીને શું કશ્યપજી છું એ માન્યતાના ઘરમાં જ હતા ને આપડે. જી હવે દાદા જગાડ્યા આપણે એટલે શું થયું કે આપણે નીચ ઘર તરફ વર્યા, વૃત્તિઓ બધી નીચ ઘર તરફ વરી આપણી, એટલે ભૂલેલો પાછો ઘર ભેગો થાય, એટલે ઘર ભૂલી ગયા. એ આપણે જગતમાં બાર આટા ફેરા કરીએ ને, પાફા મારીએ ને, શુદ્ધાત્મા જે ભાન જ નતું એટલે બાર ફાફા મારતા, બાર શોધખોળ કરતા, હવે બાર મળે ક્યાં? બોલતો જાય લિફ્ટ આપી શાંતિ બોલાવતો જાય. એટલે આ કોને માટે કીધું? આ બોલતો જાય લિફ્ટ બોલતો જાય એટલે શું થાય કે હવે આ જે અનુભવ થઈ રહ્યો છે આપણને, હા એ અનુભવ આપણે બોલીએ છીએ બહાર, અને લિફ્ટ આપી અક્રમ માર્ગ ની લિફ્ટ. જ્ઞાનની સમજણ આપી, જ્ઞાન જ એવું બોલે છે ને દરેક નામાં. જ્ઞાન થી બોલાવતો એટલે શું કે પેલા લોકોની જ ભૂલો જોતા હતા, જ્ઞાન થી બોલાવતો એટલે જ્ઞાન થી બોલાવતો એટલે શું થયું કે બીજા આપણે નિર્દોષ નિમિત્ત કરતા જોવા મળે. વાણી મૌન સેવતો જાય, આપવાની માહિતી ગુણતો જાય, વાંચતો વાંચતો જાય, આપવાની સુખ સૂત્ર વાંચતો જાય. એટલે અહીંયા શું કહેવાય કે વાણી મૌન સેવતો જાય. હવે બોલ્યા બોલવાનું બંધ કરી દીધું એવું નથી વાત, અહીંયા વાત સમજાય. આપતો વાણી એટલે આપતો પુરુષ ની જે વાણી છે એ અંદર ઘૂંટાય કે ના ઘૂંટાય આપણને, અંદર એ ચાલે કે ના ચાલે, જે આપણે સાંભળી વાણી એ અંદર ઘૂંટાય કે નહીં, કે અંદર ઘૂંટાયા કરે. એટલે એ આપતો વાણી છે કે અક્રમ વિજ્ઞાન છે, વાંચીએ એટલે શું થાય, એટલે અહીંયા શું વાંચે કે આપતો વાણી
મુક્તિ સુખ ને આપતો સૂત્ર એ ત્રણે માટે મૂકી દો આપતો અને સુખ સૂત્ર વાંચતો જાય. નમતો નમતો જાય, સત્તા વધે તેમ તેમ નમતો જાય. એટલે કે આપને જ્ઞાન મળીએ તો આપને વધારે નમીએ એવી રીતે. એટલે ફાઇલ નંબર એક લઘુત્તમ ભાવ આનામાં વ્યક્ત થતો જાય. લઘુત્તમ ફાઇલ નંબર એક માં જ્યાં સુધી લઘુત્તમ ભાવ ખુલ્લો થયો નથી ત્યાં સુધી ગુરુત્તમ પદ ખુલ્લું થાય નહીં 100%. એટલે નિરાલંબ દશા ખુલ્લી ના થાય ત્યાં સુધી. અમીબેન નું એક્સપિરિયન્સ સાંભળવાનો છે. બોલો શીતલબેન. જય સચિદાનંદ. મિનેશાનંદજી. જય સચિદાનંદ. મિનેશાનંદજી, દાદા ભગવાને કહ્યું કે વ્યવહારમાં સુપરફ્લુઅસ રહેવાનું, અને સત્સંગમાં પણ ઘણી બધી વાર સાંભળ્યું, પણ મને હજુ એ ફૂલી સમજાતું નથી. હું એ કેવી રીતના હોય, હું મારો વ્યવહાર જોઉં તો એક તો સાચા ખોટામાં બહુ મારું સાચું છે એટલે હું એ બીજો ખોટો છે એમાં બહુ અટવાઈ જવાય, અને સુપરફ્લુઅસ કયું પણ ઓલસો સિન્સિયર હોવો જોઈએ વ્યવહાર. આમ દાદા ભગવાનનો વ્યવહાર પરફેક્ટ હતો, તો એ બેલેન્સ કેવી રીતનું છે? એટલે જો અહીંયા આપણે મહાત્મા માટે શું છે તો કે તમે રિલેટિવ પણ થી શીતલબેન છો કે રિયલ પણ થી શીતલબેન છો? રિલેટિવ. બરાબર. રિયલ પણ થી શુદ્ધ આત્મા. હા. કા દ્રષ્ટિ આપણે બંને બંને દ્રષ્ટિ આપણે બધે દરેક જીવમાં વાપરીએ તો ત્યાં ગૂંચવાળા દિવસે દિવસે વધતા જાય કે ઘટતા જાય? ઘટતા જાય. ઘટતા જાય. હવે ત્યાં આગળ દેખાય કે રિલેટિવ પોઈન્ટ નિખિલભાઈ રિલેટિવ પોઈન્ટ શુદ્ધાત્મા છે તો ત્યાં પછી શું થાય? વ્યવહાર હટેલી થાય કે ના થાય? તમારે શીતલબેન નો રોલ ભજવવાનો છે. શીતલબેન થઈ નથી જવાનું. તમે શીતલબેન થઈને કરવા જાઓ ત્યાં પેલું સુપરફ્લુઅસ ના આવે અને હર્ટીલી પણ ના આવે. ઇમોશન પણ આવવાનો ભાગ થઈ જાય. એટલે ત્યાં નિખિલભાઈ જોડે રોલ કરતો હતો ધર્મ પત્ની નો રોલ કરવો પડે, કેવલ જોડે રોલ કરતો હતો મધર નો રોલ કરવો પડે. મધર નો રોલ કરવા છે, મધર થઈ નથી જવા. વાત સમજાય? તો મધર થઈ જાઓ એટલે રોલ હાર્ટીલી ના થાય, રોલ સુપર ફ્લુઅસ ના થાય, ડ્રામેટિક ના થાય. કારણ કે ઇમોશનલ થઈ જાવ, કારણ કે તમે બુદ્ધિ ના આધાર ચાલો છો, ઇમોશનલ થઈ ગયા ત્યાં માર પડે પછી. બરાબર છે. એટલે અહિયાં આપણે કેવું કે શીતલબેન તમે તમારો રોલ બરાબર ભજવજો, કે દાયો શક્તિ માગો કે આ રોલ બરાબર ભજવો એવી શક્તિ આપો, કે તમારી આજ્ઞામાં રહીને રોલ બરાબર ભજવી એવી શક્તિ આપો. કે રોલ ભજવતો એને ક્યાંય રાગદ્વેષ થાય ખરા? અભિપ્રાય પૂર્વક ઉભા થાય ખરા? બાકી રહ્યું શું ત્યાં આગળ? પાતો શું થાય કે આપડે પેલું સાચું માની લીધેલું હતું, સામે વાળા જે કઈ પણ કરી રહ્યા છે તો આપણે આપણી માન્યતા મુક્ત થયા ત્યાં આપણા અભિપ્રાય પૂર્વગ્રહથી છૂટ્યા છીએ તો ત્યાં સામે વાળા માટે આપણે સાચા ખોટાની પકડ રહે નહીં, કે પોતાના માટે પકડ રહે નહીં. એટલે ત્યાં શીતલબેન જોડે વાતચીતનો પ્રયોગ કરી કરી ના છોડાવવું પડે. બરાબર. બીજું એમને કેવું પડે, તમારે
બહુ પકડ જ રાખ્યું આચા ખોટાની શુદ્ધાત્મા છે એની જ પકડ રાખો ને બીજી પકડ હું કામ રાખો છો કે બધે શુદ્ધાત્મા છે કે જ પકડ રાખો એટલે વાંધો નહીં કશે આપણે જે સાચું જેની પકડ રાખો તો વાંધો નથી એનો અમને કહે જે પરમેનન્ટલી સાચું છે કે શુદ્ધાત્મા જે પરમેનન્ટલી સાચું છે એની પકડ પછી હોય નહીં છે તો છે છે એટલે તો છે જે નથી એને છે કરવા જઈએ જા એટલે ત્યાં પેલી પકડ પકડાઈ જાય છે ત્યાં ત્યાં પેલું શીતલબેન થઈ જાવ એટલે પેલું પકડાઈ જાવ એટલે ભાઈ ત્યાં વ્યવહાર ડ્રામેટિક ના થાય તો ત્યાં પેલું લક્ષમાં રહે કે ના ભાઈ રિલેટિવ પણ છું શીતલબેન રિયલ પણ છું શુદ્ધાત્મા છું કે મારે મારા ફારે આવેલો વેશ ભજવવાનો છે રોલ પ્લે કરવાનો છે તો રોલ પ્લે કરીએ તો એક્ઝેક્ટ થાય કે ના થાય કીર્તિ બેન કે પપ્પા મમ્મી કે કોઈ બી આવે રોલ બદલાઈ જાય કે નહીં આ વસ્તુ સમજ કે સંજોગો પ્રમાણે રોલ તો બદલાય કરવાના છે વ્યક્તિ તો જ છે ને તો કે રોલ જે બદલાય છે રોલ કાયમ ના છે ના ક્ષણે ક્ષણે બદલાય છે સિચ્યુએશન બદલાય રોલ બદલાય એટલે એ પણ કેવા કે વિયોગી સ્વભાવના છે જે વિયોગી સ્વભાવ વાળું હોય એના માટે રાખેલા કોઈ પણ અભિપ્રાય પૂર્વગ્રહ કોઈ દિવસ સાચા રહે ખરા તમે તો બધા વિચક્ષણ કહેવાય એક્ચ્યુઅલી એટલે વિચક્ષણ એટલે શાર્પ શાર્પ માઇન્ડ ના કહેવાય એમ ઇન્ટેલેક્ટ હાઈલી ઇન્ટેલેક્ચ્યુઅલ કહેવાય ને પણ બીજાની ભૂલ શોધવા માટે નહીં ફોકસ પોતાના પર થઈ ગયું સેલ્ફ સેન્ટ્રિક મેથેમેટિક્સ મેજર છે રાઈટ એટલે કયું વાંધો નહીં અત્યાર સુધી જે ભૂલ ભૂલા પડ્યા હતા હવે જાગે હતી સવાર આપી તો કે હવે આ સમજણ પાકી કરીને મારે કામ કાઢી લેવું છે બરાબર તો આપણે રોલ જ્યારે ભજવવાનો હોય ત્યારે એમાં એક દરેક વ્યવહારમાં એક પ્રોપરનેસ હોય કે દરેક સિચ્યુએશનમાં પ્રોપર વ્યવહાર હોય તો એ વ્યવહાર કરતા આવડે કેવી રીતના એ કારણ કે ઘણી વાર લોચા જ પડતા હોય છે વ્યવહારમાં એટલે એ કેવી રીતના આવે રોલ ભજવતા જ ના આવડે કોઈ વાર એટલે ઊંધું થઈ જાય બધું એટલે અહીંયા દાયો એટલે શક્તિ માંગવાની ને હા ઓકે ગઈ વખતે કહ્યું હતું આપણે દાન જ ચેલેન્જ કરવાનું કે દા તમે જો બરાબર ડ્રામા કર્યો હોય તો મને ડ્રામા કરવાની શક્તિ આપજો છૂટવા માટે આપણને ટ્રેપમાં લેવું રાખવાનું આપણો ક્લેમ છોડીએ નઈ ત્યાં સુધી આપણે તમારા ક્લેમ થી મુક્ત થયો તમને તમારા જવાબ બનાવી દો રિલેટિવ રિયલ ની આખી સમજણ ત્યાં કામ લાગે કે આ રિલેટિવ રિલેટિવ છે રિલેટિવ ને રિલેટિવ જાણો ત્યાં તમે રિયલ માં હો હા જે રિયલ માં છે રિલેટિવ ને રિલેટિવ જાણી શકે જે રિલેટિવ છે એ રિલેટિવ ને સાચું સમજ્યા નથી કે રિયલ ને સમજ્યા નથી જે રિયલ છે તે રિલેટિવ ને રિલેટિવ જાણી શકે
રિયલ જાણી શકે ને, રિલેટિવ ને રિલેટિવ કોણ જાણી શકે, રિયલ વાળો. હા, કારણ કે રિલેટિવ રિલેટિવ ના જાણી શકે. બરાબર છે. પોતે પોતાને કેવી રીતે જાણે? ના ના જાણે, જુદું જ હોય. તો દાદા વગર મિસ્ટર ચેતન ને બધા શબ્દ પ્રયોગ કર્યા. હા રાઈટ. પણ બીજી રીતે કહે કે જેનામાં કરવાની શક્તિ જ નથી, જોવાની શક્તિ જ નથી, એ પોતાને જોઈ ના શકે કે કશું કરી ના શકે. સ્વતંત્ર શક્તિ ક્યાં છે? એટલે ત્યાં સંજોગો તમને શક્તિ ભેગી કરી આપે ત્યાં તમે કઈ કરી શકો. મને શું કે મેં કર્યું, મને કહ્યું, મારી જોડે થયું. એટલે આ બધી માન્યતા ભૂતાવરો પછી વળગી જાય. બરાબર. શીતલબેન, યુ હેવ ટુ થિંક અબાઉટ ધીસ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. પૂજાબેન. સચ્ચિદાનંદ. હા બોલો. નિરાલમ દશા કિસે કહેતે? નિરાલમ દશા કિસે કહેતે? નિરાલમ દશા પૂછને કા નહીં રહેતા? દૂસરી તરફ સે બાત સમજો કે મેં લીલા બેન હું, યે માન્યતા હૈ. પૂજા જે પૂજા પૂજા પૂજા. અચ્છા, આપણો ફોટો આવ્યો નહીં એટલે ખબર ના પડે ને મને. કઈ વાત નહીં. જ્યાં સુધી તમારી માન્યતામાં છે હું જ પૂજાબેન છું, કે એ દશા કેવી છે? કે સ્થિતિ અવલંબન વાળી ડિપેન્ડન્ટ સ્ટેટ છે. સમજાય? એવી રીતે હું શુદ્ધાત્મા જે કહીએ છીએ ખરા આપણે, પણ ખરેખર વાસ્તવિકતામાં હું શુદ્ધાત્મા છીએ દશા પણ કેવી રીતે? કે ભાઈ પેલા હું પૂજાબેન છું એવું બોલતા હતા, એને બદલે માન્યતા બદલાઈ કે હું શુદ્ધાત્મા છું. એ કેવી રીતે? કે ડિપેન્ડન્ટ સ્ટેટ છે. પણ એ ડિપેન્ડન્ટ સ્ટેટ કેવી છે? કે તમને ઇન્ડિપેન્ડન્ટ દશા તરફ લઈ જનારી, નિરાલમ દશા તરફ લઈ જનારી છે. સમજાય? આપકી આવાજ નહી આ રહી. પૂજાબેન. તો અભી એ મિનેશ દાદા ઉધરી હૈ, આપકો મિલો ઉસકો, આપકા ગાંવ મે, આપકા ગાંવ મે હૈ. હમ, હા, ઓકે. તો વો મિનેશ દાદા કી સાથ બાતે કરો બાદ મે પર્સનલી, ઠીક હૈ? હેલો. હા બોલીએ. હા, આપકી આવાજ નહીં આઈ. ઓ, અભી સુનાઈ દેતા હૈ પૂજા? અભી મેં બતા રહા હું, મિનેશ દાદા વો પુના મેં હૈ, તો મિલના ઉનકો. હા, મમ્મી ઓર ભાઈ ગાંવ ગયે હુએ, તો ફિર યહાં અકેલી હું મેં. બડા વાલા ભાઈ આપકો ભી ઉધર જાને કા હૈ, ઠીક હૈ? હા. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ઓકે, હવે મિનેશાનંદજી, આપણે હવે થોડું પછી દાદાની જન્મજયંતિનું બધું કન્ટિન્યુ ચાલે છે, એ ભૂલાતું નથી. તો આપણે આપણે પહેલા એક અમીબેનનો એક્સપિરિયન્સ સાંભળીએ. અમીબેન. જય સચ્ચિદાનંદ. દીપકાનંદજી, મિનેશાનંદ. જય સચ્ચિદાનંદ. અનુભવમાં તો એવું છે કે મિનેશાનંદજી કે જ્યારથી જન્મ જયંતિ નો મેસેજ આવ્યો ને ત્યારે જ નક્કી કર્યું કે જવું જ છે. એટલે કઈ પણ વિચાર્યા વગર કહી દીધું કે ભાઈ જવું છે, તમે જવા દેશો. ઘરે બધાને પૂછ્યું તો કે કઈ તારીખે છે, તો મેં કીધું 5 તારીખે છે. થોડુંક અંદર ડરી ડરીને કહેવાતું હતું કે ભાઈ 4 દિવસનું હતું, એટલે
થયું કે ઘરેથી 4 દિવસ માટે રજા મળશે કે નહીં, તો પણ દાદાને પ્રાર્થના કરી કે કઈ પણ નેગેટિવ વિચાર આવ્યા પહેલા ખાલી કહી દેવું છે કે 4 દિવસનું છે, તો ખાલી કીધું કે 5 તારીખથી જવાનું છે. તો એવું થયું કે અચાનક જ એમને કીધું કે ઘરેથી કે હા વાંધો નહીં, ટિકિટ બુક કરી નાખો 5 તારીખે, કેમ કે પછી મળશે ને. એટલે મેં કીધું ચલો પહેલું સ્ટેપ તો એકદમ પોઝિટિવ ગયું, એટલે બહુ ખુશી થઈ કે ચલો જવાનું તો હા પડ્યું. પછી 1 મહિનો બાકી હતો, પછી જેમ જેમ દિવસો નજદીક આવ્યા આવ્યા પછી ઘરેથી જ બધા પૂછવા લાગ્યા ક્યારે જવાનું છે ક્યારે જવાનું છે. મેં બસ હવે આટલા દિવસ બાકી છે, હવે આટલા દિવસ બાકી છે, હવે આટલા દિવસ બાકી છે. તો કોઈ અંતરાય નહીં આવ્યું, કોઈ ઓબ્જેક્શન નહીં, કોઈ વસ્તુ નહીં આવી, એટલે પાછું દાદાને થેન્ક યુ કીધું. પછી થોડું એમને પૂછ્યું કે કે અમે બધા સંભાળી લેશું, એમ કે તારે જવું હોય તો તું જા, અને અમે રસોઈનો ને બધું કઈ પણ બધું પોઝિટિવ આવ્યું ઘરેથી કે અમે ઘરેથી સંભાળી લેશું. એટલે ફરી પાછું એકદમ સરસ આમ હિંમત થઈ કે દાદા ચલો આપ હેલ્પ કરી અને વ્યવસ્થિત શક્તિ એ બધાને પોઝિટિવ રીતે બધું રાખ્યું. પછી એમાં થઈ ગયું, પછી જેમ ઘરેથી નીકળીને તે દિવસે તો દાદાએ કીધું હતું ને કે જેમ સત્સંગ માટે જાઓ ત્યારથી તમારું શુદ્ધાત્માનું ખાતું માં રકમ જમા થાય એવું, એટલે શુદ્ધ ઉપયોગ રહ્યો જેમ ટ્રેનમાં બેસી એવી રીતે બધાની અંદર શુદ્ધાત્મા જોવાનું ને અંદર ઉલ્લાસ, કોઈ પણ બીજા પરિણામ નહીં, કોઈ બધા કોઈ વિચાર નહીં, કોઈ કશું જ નહીં, ખાલી એક જ લક્ષ્ય કે ક્યારે જલ્દી કેલનપુર પહોંચીએ. અને પાછું સવારે મિસ થઈ ગયું હતું સત્સંગ, કેમ કે બપોરે 2 વાગે પહોંચવાનું થયું હતું મારે. તો એવા સંજોગ રહ્યા કે નેટવર્ક પણ એકદમ સાફ રહ્યું ટ્રેનમાં અને સવારનો સત્સંગ વિધિ બધું ટ્રેનમાં પણ થઈ ગયું, એટલે એ પણ અફસોસ નહીં રહ્યું કે સવારનું મિસ થઈ ગયું કરીને. તો એ પણ બધું બરોબર પહોંચ્યું અને 2 વાગે રહી કેલનપુર પહોંચવામાં આવ્યું. એટલે ત્યાં પહોંચ્યું ને રસ્તામાં જેમ સ્ટેશને ઉતરીને તો એક ભાઈ કે બેન ક્યાં જવું છે તમને, મેં કીધું મારે જ ને કપૂરા ચોકડી જવું છે, મને કે બેસી જાઓ એમ કે મારી ઇકો છે અને હું 1-2 પેસેન્જરને લઈશ તમે બેસી જાઓ. મેં કીધું બહુ સરસ, એટલે મને પૂછવું પણ નહીં પડ્યું કોઈને કે કેવી રીતે જઈશ કરીને, કેમ કે હું કોઈ દિવસ પણ સ્ટેશનથી આવી નથી, હાલોલ રહેતી હતી એટલે ત્યાંથી આવવાનો મને રસ્તો ખબર હતો, સ્ટેશનથી કપૂરા જવાનો રસ્તો નહોતો ખબર. તો અચાનક ભાઈ મને સામેથી કીધું કે મારા ઇકોમાં તમે બેસી જાઓ ક્યાં જવું છે. મેં કીધું લો દાદાએ કોઈ વ્યક્તિને મોકલી દીધા કરીને પાસે, અને પછી એમને મને કીધું કે અહીંયા ડભોઈ જવાનું છે મારે, તમે અહીંયા ઉતરી જજો તમારા દાદા ભગવાનના મંદિરે. મેં કીધું સારું, એટલે ત્યાં સુધી પણ એકદમ બધું આનંદ આનંદ અને દાદા દાદા થતું હતું. અને પછી ઉતરીને હું એમને પૈસા આપ્યા તો મને કે ના ના પૈસા નહીં લેવાના તમારાથી. મેં કેમ કે ના તમે મંદિરે આવ્યા છો ને, એટલે મેં કહ્યું ના ભાઈ જે તમારું ફેર છે એ લઈ લો. હું કેટલું ફોર્સ કર્યું તેમને પૈસા પણ નહીં લીધા. મેં કીધું આ શું થઈ રહ્યું છે. પછી પાછું જેમ કેલનપુર દાદાને થેન્ક યુ કીધું, દાદા અહીંયા સુધી તમે એકદમ પહોંચાડી દીધા અમને, એટલે એ આનંદ હતો. પછી જેમ એન્ટ્રી થઈને તો રજીસ્ટ્રેશનની કઈ ખબર નહોતી કે ક્યાં કરવાનું હતું, તો ત્યાં પૂછ્યું કે મારું નામ રજીસ્ટર કરાવવાનું છે જગ્યા માટે. તો જે કાઉન્ટર પર બેઠા હતા ને ભાઈ કે તમારું તો અમે બેન રજીસ્ટર છે એમ કે ટેન્શન નહીં લો, જાઓ પેલા જમ્યા હોય એમ કે 2 વાગી ગયા છે જમવાનું તમારું. મેં કીધું ના વાંધો નહીં, મેં કીધું નહીં હશે ચાલશે. મેં કીધું તો કે ના ના પેલા જમવા જાઓ કરીને. અને એટલામાં નિમેશ આનંદજી ઉભા થઈને આવ્યા અને એમ કે અમીબેન ચાલો ચાલો એમ કે પેલા જમવા જાઓ કરીને. એટલે મને એટલું બધું થવા લાગ્યું, મેં કીધું બાપરે, એટલું હૃદય આમ ઝૂકી ગયું આપતા પુત્રને જોઈને કે આપતા પુત્ર મહાત્મા માટે એટલું બધું કાળજી કરી શકે છે, એટલું ધ્યાન રાખી શકે છે. આટલા બધા પબ્લિકમાં હું જતી હતી ને મને એમને કીધું તમે હમણાં આવ્યા છો ચલો ચલો પેલા જમવા ચલો. એટલે બહુ જ આનંદ થયો અને બહુ એમ થયું કે દાદાના આપતા પુત્ર એટલે કેટલું એમના અંદર કેટલું બધું વિનય છે એમ. પછી એ થઈ ગયું, પછી જેમ રૂમ મળ્યું ને એલોકેશન હતું ને રૂમ નું એલોટિંગ થતું હતું, તો અંદર કઈ પણ વિચાર નહોતા કે કેવું રૂમ મળશે, કોણ હશે સાથે, કેટલા જણ છે, કોઈ એવા ને. તો આવું બધું ક્યાં જવાનું હોય તો કેટલું બધું વિચાર આવે કે આપણા રૂમમાં કોણ છે, આપણા સાથે કોણ હશે. તો મેં આ કેવી કેવી પ્યોર જગ્યા છે કે અહીંયા એવા બધા વિચાર પણ નથી આવતા, બધા મહાત્માઓ છે એટલે ત્યાં ફૂલ સ્ટોપ આવી ગયું કે મહાત્મા છે એટલે બધાનો એક જ જેવો સ્વભાવ છે અને બધા સાથે બધાના સાથે ફાવશે જ, બસ એવું જ અંદરથી પોઝિટિવિટી હતું. અને અચાનક એમને હરિન્દ્રભાઈ કીધું કે તમે અમીબેન રેખાબેન છે ને તેમની સાથે તમે લેજો, કેમ કે એ નવા છે એટલે તમે થોડું એમને કંપની આપ્યો કરીને, એમને તમારી કંપની ફાવશે. મેં ચાલશે મને તો ક્યાંય પણ ચાલશે કરીને.
તો એમને મને એસી વાળા રૂમમાં His connection. Yes. She's being off and on, Jai, off and on. She'll come soon. No video of Kari Deja Pachi. Yeah. Avi, yeah. સોરી થોડું કનેક્શન વીક થઈ ગયું હતું. આવે છે અવાજ? યસ હા આવે છે આવે છે. તમે વિડિયો બંધ કરી દો. ઓકે. પછી જેમ રૂમમાં બધું થઈ ગયું અને જગ્યા મળી ગઈ, રહેવાનું મળી ગયું, રેખાબેન અને બધા મહાત્માઓ બધા સાથે હતા, તો બહુ જ સરસ શુદ્ધ ઉપયોગ રહ્યો બધાની સાથે. પછી જે સત્સંગમાં બેસવાનું મળ્યું ને હોલમાં જઈને, કે જે આપતા પુત્રોની જે વાણી ને બધું, જે દાદાનો જીવન ચારિત્ર બધું સાંભળવા મળ્યું ને, એમાં તો 4 દિવસ એવો અનુભવ થયો કે બુદ્ધિ બિલકુલ પણ કામ જ નહોતી કરતી, જેમ કે બુદ્ધિ છે જ નહીં આમ. અને મન પણ એકદમ સાફ રીતે રહેવા લાગ્યું, કોઈના માટે મન બગડ્યું નહીં, કાંઈ નહીં. અને એ દિવસે અનુભવ થયો કે જે ચરણવિધિમાં બોલીએ છીએ ને કે દાદા મારી મન અને બુદ્ધિ આપને વશ વર્ત્યા કરો, તો એવું વશ થઈ ગયું હતું આ 4 દિવસ એવો અનુભવ થયો. અને એવું દેખાયું કે આ બધા એક જ સ્વભાવ વાળા એક જ જગ્યાએ ભેગા થયા છે, અને આપણે કોઈના સાથે ભેદ જ નહીં, કઈ કોઈ મત ના દેખાય, કોઈ અલગપણું જ નહોતું દેખાતું, બધું એક જેવું જ દેખાતું હતું, બધાને જોઈએ ને એટલે એક જ છે એવું દેખાતું હતું, એવું જ અનુભવ થતું હતું. અને કોઈનું વર્તન કે વિચાર કોઈના માટે કે કઈ શું જ નહીં, કોઈ બીજી વ્યવહારની વાતો પણ કરવાની ઈચ્છા નહોતી થતી કોઈના સાથે, બસ જય સચ્ચિદાનંદ કહેતા હતા ને તો એમાં બધું જ આવી જતું હતું. ખાલી બધા મહાત્માઓ ઓળખી ગયા હતા, કેમ કે હું તો કોઈને ઓળખતી નહોતી, પણ એ લોકો મને ઝૂમમાં જોઈને, અરે અમી બેન તમે ઝૂમમાં આવો છો, તો એમ ખાલી કહીએ ને તો પણ આમ આનંદ થતો હતો કે મને મહાત્મા ઓળખે છે, મહાત્માઓ મને ઓળખે છે એમ. એટલે એક અંદરનું અલગ ટાઈપનું આનંદ મળતું હતું કે કઈ પણ નહીં, એમને બીજું કઈ અપેક્ષા જ નહીં કોઈના કોઈની સાથે, ખાલી બસ જય સચ્ચિદાનંદ અને એકબીજા સાથે એટલું બધું પ્રેમ. એટલે એ બહુ 4 દિવસમાં અનુભવ થયો કે એક જ બધા મહાત્માઓનો મારા જેવો જ સ્વભાવ બધાની અંદર છે, એવો મને અનુભવ થયો કે કોઈ કોઈ વિભિન્નતા કોઈ ડિફરન્સીસ જ નહોતું દેખાયું. પછી જેમ સમાધિમાં દર્શન કરવા જતી ને, તો જેમ દાદાના ચરણ પર માથું ટેકતી ને, તો સીધા આંસુ જ ટપકતા હતા એમ. એટલે એમ એમ લાઈવ દેખાતું હતું કે દાદા બસ આ જગ્યા પર અમને છોડીને ગયા છે, કે દાદા હવે તમારા ચરણમાં જ અમારું સ્થાન છે, હવે અહીંયાથી બીજે ક્યાંય માથું ટેકવાનું જ નથી. અને અહીંયા એટલા બધા અભિષેક જેમ થયા ને, દાદાનું આખું ચરણ પર અભિષેક થાય છે, એવું અનુભવ થયું કે આંસુથી એમને વધાવ્યા એમ, એવું થયું. પછી બીજું એક બહુ સરસ અનુભવ રહ્યું કે હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, એની જે તીવ્રતા વધતી ગઈ એવું અનુભવ થાય છે આવ્યા પછી પણ. જે પેલા કેવું હતું કે આવે જાય, થોડુંક વાર રહેતું તો થોડું નહીં, પણ હવે હું શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, એનું જાપ છે ને એનું વેલોસિટી વધી રહી છે એવું અનુભવ થાય છે. હવે પુરુષાર્થમાં એમ ગોઠવણી કરવી નથી પડતી, અને એના રીતે અંદર વર્તનમાં એના મેળે ફિટ થઈ ગયું હોય ને એવું થાય છે. એટલે મને બહુ ખુશી થયું કે મને એમ થયું કે ખાલી અહીંયા વાતાવરણમાં છું ત્યાં જ રહેશે, પછી ઘરે જઈને આ રહેશે કે નહીં એવું રહ્યું. પણ મને અહીંયા ઘરે આજે બીજો દિવસ છે, પણ મને બહુ જ આમ હલકું શરીરથી એકદમ હલકાપણું અનુભવ થાય છે, કે એકદમ લાઇટ વેઇટ થઈ ગઈ હોય ને એવું થાય છે, કોઈ ભાર જ નહીં એમ, કે કેટલો બધો ભાર ક્યાં મૂકીને આવી. અને 4 દિવસ એટલું બધું હેક્ટિક હતું, બધું સત્સંગમાં ટાઈમ ટુ ટાઈમ જવાનું આ બધું, પણ ક્યાંય થાક નહીં, થાક જેવો તો શબ્દ જ નહીં આવ્યો મારા અંદર. અને રાત્રે અમે સૂતા પણ હતા તો પણ એમ પરાણે સૂઈએ છીએ એમ, હજી આ રાતે પણ આખી રાત જો સત્સંગ હોય ને તો ઊંઘ ના આવે, અને સીધું સવારે પાછું વિધિમાં બેસી જઈએ એવો
એવા પણ વિચાર આવતા હતા કે આ રાત પણ શું કામ પડે છે, શું કામ સુઈ જઈએ છે, આ અહીંયા આવ્યા પછી સુવાનું પણ ના હોવું જોઈએ એવું થતું હતું કે આમ બસ ફ્રેશ ને ફ્રેશ ફ્રેશ જ દેખાતું હતું, બધી પોતાના બોડીથી એટલું બધું ફ્રેશનેસ ફીલ થતું હતું કે સવારે 4:30 ઉઠી જતા હતા તો પણ થાક નહીં જરા પણ. અને આપતા પુત્રોની તો વાત જ શું કરીએ કે એમના વગર તો દાદાની હાજરી જ કેવી રીતે કમ્પ્લીટ થાય કરીને, એટલે એમના દર્શનથી તો એટલી બધી જબરદસ્ત એનર્જેટિક શક્તિ પ્રાપ્ત થઈ છે ને 4 દિવસ, કે એમને વિતરાગતાના દર્શન થયા. બધા આપતા પુત્રના જે એમનું જે આજ્ઞાધીનપણું ને એમનું સમર્પણતા પોતાના રીતે કેવી રીતે સમજાવવું શબ્દ નથી, પણ મને બહુ દેખાયું બધા આપતા પુત્રનું બધાને જોઉં ને એટલે જેમ દાદાના સમાધિ પર જઈને મને આમ હૃદય આખું ઝૂકી જતું હતું ને એમ આપતા પુત્રોને સ્ટેજ પર જોઉં ને તો આમ એવું એવું હૃદય ઝૂકી જાય કે બસ હવે આમની હાજરીમાં કામ કાઢી લેવું છે. કેમ કે દાદા બધા આપતા પુત્રે જે જે દ્રષ્ટાંતો જે જે જીવન દાખલો આપ્યો ને દાદાનો, એ બધા દાખલાથી એટલું બધું આમ ગદગદ થવા લાગ્યું કે આમને પ્રત્યક્ષ પરમાત્માનો સાથે રહેવાનો યોગ મળ્યો છે તો આમને તો જેટલું પણ આમને પૂજીએ ને એટલું ઓછું છે ને એમની જેટલી વાણી સાંભળીએ ને એટલું ઓછું એવું થયું અનુભવ કે એમના સમર્પણ પર સમર્પણ થઈ જઈએ એવો એવો ભાવ થતો હતો. અને જે દાદા આટલા આ એજમાં પણ બધા આપતા પુત્રને આટલા ફ્રેશ ને ફ્રેશ જોયા ને એનાથી ખૂબ જ એનર્જેટિક અને ખૂબ જ આમ ઉપકાર ખૂબ ખૂબ ઉપકાર એમનો એમ વ્યક્ત કરવાનું મન થતું હતું કે શબ્દમાં કેવી રીતે બોલીએ કે આજે એમના ગુપ્ત આશીર્વાદોથી અમે કેટલા સરસ રીતે 4 દિવસ અહીંયા રહ્યા નિરંતરાય, કોઈ અંતરાય પણ નહીં આવ્યો. ઘરે પણ હું બધા ઘડી ઘડી ફોન કરતી હતી કે ભાઈ કઈ પ્રોબ્લેમ નથી ને, તો બધા એમ કે ના ના કઈ ટેન્શન નહીં લે, અમારું ટાઈમ થી ટાઈમ બધું થઈ જાય છે, તું તારું એન્જોય કર, તું તારું સત્સંગ એન્જોય કર. તો મને પોતાને આશ્ચર્ય થયું કે દાદા આ બહુ સરસ તમે ઘરે પણ બધાને પોઝિટિવિટી વ્યવહાર પણ સાચવી લીધો અને અહીંયા મારો સત્સંગ પણ સચવાઈ ગયો. અને જે આપતા પુત્રએ દાદાના બધા જે જીવતા દાખલા આપ્યા, કેશવાનંદજીએ જે એમની સાથે રહીને એક દ્રષ્ટાંત આપ્યું હતું કે દાદાજી એમને કીધું કે તમે ફૂટબોલ થઈને રહેવાનું નથી આપણે, અને એમની સાથે 1 મહિના સુધી દાદાએ વાત કરવાનું બંધ થઈ ગયું હતું એ બધું. એટલે એ બધા દ્રષ્ટાંતોથી ખબર પડી. કમલેશ આનંદજી પણ લાસ્ટમાં એમ બોલી ગયા કે આપણે દાદાના દાખલાથી આપણે દાદા બનવાનું છે, આપણે ખાલી એમના દાખલા સાંભળીને સાંભળવાનું નથી, એવો જ સેમ દાખલો આપણા જીવનમાં પણ આપણે અનુભવવાનો છે અને કરવાનો છે એ પણ સમજાયું. પછી બધા સેવામાં કેવી રીતે અમિનેશ આનંદજી પણ કીધું કે અમે સેવા માટે કોઈને કોમ્પિટિશન કરતા હતા આ કરતા હતા તો બીજાને સેવા આપવામાં પણ ખુશી મળે એ બધું સમજાયું. અને ત્રીજું તો કે ઇન્દ્રિયોના સુખ બધા ફિક્કા લાગવા લાગ્યા, ત્યાં ભલે એટલું બધું સુખ જેવું લાગતું હતું બહાર શરીરથી પણ બધું સુખ હતું, પણ જે સુખ સત્સંગમાં જે સુખ અનુભવ્યું ને એ સુખની આગળ બધા સુખ ફિક્કા લાગવા લાગ્યા એવું અનુભવ થયું. જ્યારે રિટર્નમાં ટ્રેન લીધી ને તો મોટા સને કીધું મમ્મી નવી વંદે ભારત ટ્રેન આવી છે ને એમાં તારું રિઝર્વેશન કરાયું છે, ફૂલી એસી છે અને તને 4 કલાકમાં એમ કે અહીંયા મુંબઈ પહોંચાડી દેશે, અને બુલેટ ટ્રેન છે નવી છે આ છે તે છે ફૂલ એસી છે ને આમ છે ને બહુ અંદર બધી ફેસિલિટી છે ને બધું છે. તો પણ મને આમ એના માટે કોઈ કે ને દાદાનું ઓલું યાદ આવ્યું કે દાદાને કોઈ પણ વસ્તુ ચિત્તને હરણ નહોતું કર્યું એવું, તો એ ટ્રેન આવી ટ્રેનમાં બેસી પણ મને અંદર સતત એ સુખ નહોતું ગમતું, પણ મને સત્સંગમાં 4 દિવસ શું મળ્યું, શું સાંભળવા મળ્યું, શું અનુભવ થયો, શું બધા મહાત્માઓના દર્શન થયા કે દાદાના સમાધિમાં અને બધા બધી વિધિઓ થઈ, અને જે સમૂહમાં વિધિ થઈ ને એ તો બહુ જ એક્સપિરિયન્સ થયું. એટલી દાદાની હાજરી દેખાય ને મને રીતસર દાદાજી આમ ખુરશી પર ફરતા દેખાયા કે દાદા બધાના વચ્ચેથી ખુરશી પર આમ ફરી રહ્યા છે સવારે વિધિમાં મને એમના દર્શન થયા એવું.
અને ચાર દિવસ તો દાદાની હાજરી ખબર નહીં દાદાની હાજરી હશે કે એમ કે પ્રત્યક્ષ તો એમની હાજરી જોઈ નથી પણ આ સૂક્ષ્મ રીતે હાજરી કેવી એમની કામ કરી ગઈ એ બહુ જ ગજબનો અનુભવ થયો છે. અને કુલીન આનંદજી પણ કીધું કે કોઈ પણ તમારા સાથે કોઈ મોટા વ્યક્તિ હોય મોટા પૈસા વાળા હોય કાંઈ હોય તો તમારે એના સામે તમને ઓલું થવાની જરૂરત નથી, તમારે અંદર ખુમારી જ રાખવાની છે કે મારી પાસે દાદા છે, મને દાદા ભગવાન મળ્યા છે. એટલે કોઈ કેટલું પણ મોટું હોય કે કોઈ ફાઇનાન્શિયલી કોઈ એમના સ્ટેટસ પ્રમાણે કોઈ હોય કે કઈ પણ હોય તો આપણે એમને જોઈને આપણે પોતાને ઓલું નથી થવાનું, આપણે અંદરથી આપણી બહુ મોટી ખુમારીમાં રહેવાનું છે કે મને દાદા ભગવાન મળ્યા છે અને હું દાદાના મહાત્મા છું. એટલે ક્યાં પણ તમે વ્યવહારમાં પણ જશો તમને કોઈ એવા મોટા સ્ટેટસ પર દેખાશે કે કોઈ તમારું બહુ કોઈને માન મળતું હોય તો તમારે એમાં કોઈ ઓલું થવાની જરૂરત નથી. એટલે એ બધું પોઈન્ટ બહુ કામ લાગશે અમારા જીવનમાં. અને પછી પરેશ આનંદજી એક બહુ સરસ કવિરાજની એક લાઈન પણ કીધી હતી, ખાસ એમને કીધું હતું કે ઘરમાં લખી લેજો કે તમારા સંજોગો તમારા અભિપ્રાયથી જ બધા તમારા સંજોગો આવે છે. એ કવિરાજની એક લાઈન હતી, અત્યારે એ લાઈન યાદ નથી પણ મેં પોઈન્ટ લખેલું છે કે પોતાના અભિપ્રાય થી. એટલે આ લાઈન મેં ખાસ ઇન્વર્ટેડ કોમામાં લખી અને મેં કીધું એનું પોસ્ટર પણ બનાવીને ઘરે લખીશ. અને પછી બીજું કે એક એમને કીધું કે ગજબ છે આપની ક્ષમતા વિચક્ષણ સમય સૂચકતા વિરોધી હોય સામે પણ હસીને વાક ના જોતા એવું કે હતું ને. એટલે એ પણ ત્યાં અમે ઘરે પણ રૂમમાં પણ પાંચ પાંચ દસ દસ વાર બોલ્યા અને અહીંયા ઘરે આવી છું ને તો પણ જયારે પણ ટાઈમ હોય છે રસોઈ કરું છું તો હું આ ઘૂંટું છું અંદર અંદર ગાઉં છું. અને પછી એક આપતા પુત્રે દાદાની એક દ્રષ્ટાંત બહુ સરસ કીધું હતું કે એમને પોતાપણું એકદમ પોટલા જેવા જ હતા કે એમને કશું જ કઈ નહીં, જ્યાં કીધું હોય ત્યાં એમને બહુ એટલે એ જતા હતા કરીને. એટલે એ ખબર પડી કે પોતાપણું એટલે પોટલાની જેમ જ રહેવું પડશે એમ. એટલે આવું બધા બહુ બધા અનુભવ થયા અને બહુ સમજણ પણ મળી દાદાનો જે જીવતો દાખલો દાદાએ જે જીવીને દાખલો આપ્યો એ બધું જ હવે અમને દાદા જ બનવું છે. અને ત્યાં મને પુલિનાનાજી કીધું કે આજે માંગી લેજો જે માંગવું હોય કરીને, તો બસ દાદા પાસે એ જ શક્તિ માંગી કે આપના જેવું જ થવું છે. એમાં બધું જ આવી ગયું. મેં કીધું મને આપના જેવું થવું છે બીજું અને આપણી આજ્ઞામાં જ રહેવું છે. આ બે જ વસ્તુ પૂરા ચાર દિવસ સુધી કન્ટિન્યુ માંગ્યું અને બસ મેં કીધું દાદા આપના જેવું થઈશ એટલે બરોબર બધું જ આવી ગયું એમાં. અને એ બધા આપતા પુત્રોનો મહાત્માઓના બધાના ખૂબ સરસ રીતે દર્શન થયા અને અંદર બહુ બધું ચોખ્ખું થઈ ગયું દર્શનથી પણ ને બહુ બધો કચરો પણ સાફ થઈ ગયો એવું મને સમજાય છે. પછી ખબર નહીં. જય સચ્ચિદાનંદ. વેરી ગુડ. તમે બહુ ડિટેલ તમારો એક્સપિરિયન્સ કયો. એક્સલન્ટ એક્સલન્ટ એક્સલન્ટ. આ પોસ્ટર તમે બનાવ્યું છે અમારમાં અમને શેર કરજો અમારી સાથે. અને આજે ત્રિમંદિર ત્રિમંત્ર નું અમને જે પ્રભાવના પણ આપી ને તો મેં ખાલી એમ જ ઘરે કીધું એમના પપ્પાને, મેં કીધું મારે આને ફ્રેમ કરાવવું છે તો તરત એમને સાંજે કીધું ચલો એમ કે તારે ઈચ્છા છે ને તો ફ્રેમ કરાવવા લઈ જઈએ. મેં કીધું વાહ, હું તો ખાલી જસ્ટ એમ આ નાખ્યું ટેન્ડર નાખ્યું. મેં કીધું કરાવે છે કે નહીં તો તરત જ મેં કીધું વાહ દાદા, મેં કીધું મારે ત્રિમંત્ર નો ફ્રેમ પણ થઈ જશે ઘરે. વેરી વેરી ગુડ. ઓકે, હવે આપણે છે ને મિતેશ આનંદજી, આ તો અદભુત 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 જન્મ જયંતિ થઈ, તો તમારું રીકેપ કો. અમી બને વાત કરી ને અનુભવ દરેક મહાત્મા કે આખી જન્મજયંતિ માં પદો જે ગવાયા દરેક આપતા પુત્રો જે વાત કરી કે શું હતું કે દાદા ભગવાન ના ગુંડલા કાય, દાદા ભગવાનના અલગ અલગ પ્રસંગોમાં જે અમનો ગુણો વ્યક્ત થયેલા
એની આખી આરાધના હતી. એ આરાધનાના આધારે દાદા ભગવાન ત્યાં સદૈવ હાજર છે એ પ્રકારનો આખો અનુભવ વર્તતો હતો બધાને. એટલે આમ જોઈએ તો સામાન્ય રીતે આવો અનુભવ થાય નહીં. મૂળ પુરુષા ગયા પછી આવા બધા અનુભવો એટલા હોય નહીં. વાતો શું થાય કે દાદા જે કહ્યું કે અમે ક્યાંય ગયા નથી, મહાત્મા હૃદયમાં બેસી ગયા છીએ, કે એ આખી જીવંતતા આખી અનુભવમાં આવતી હતી એક એક મહાત્માને. દાદા ક્યાંય ગયા જ નથી, આપણી અંદર જ બેસી ગયેલા. આપતો પુત્ર પણ જે બધા દાદા વગરના પ્રસંગો જે વાત નીકળી કુદરતી રીતે, કોઈ જાતની ગોઠવણી કે ડિસ્કશન કશું એવું કરેલું નતું કે આપણે આમ કરીએ કે આ વાત કરવી છે કે આવી રીતે કરવી છે. કુદરતી જ બધું ચાલ્યું. એમાં જે દાદા ખુલ્લા થયા, દાદા જે ગુણો પર ખુલ્લા થયા, એ જે વાતો મૂકાઈ આપતો પુત્ર નિમિત્તે, કે એના આધાર આપણને ખ્યાલ આવે કે દાદા કેવા હતા. કોઈ પણ જાતનું ભિખારી પણ નહીં, આખું ભિખારી પણ જાય એટલે ભાઈ રહ્યું શું બાકી. એમનો જે વાત્સલ્ય હતો, પ્રેમ હતો, એક આંખમાં પ્રેમ ને બીજી આંખમાં કરડાકી હતી, કડકાઈ હતી. કડકઈ બતાવવા છતાંય આપતો પુત્ર કે મહાત્માને અંદર નેગેટિવિટી ઉભી નથી થતી. ઉલટે એવું થતું હતું કે આજે દાદાએ મારો કચ્છો માર્યો, આજે મારી પર બહુ કૃપા ઉતરી, દાન લોટરી લાગી મને. તે કે એવું જેની જોડે થતું એ દરેકને આ અનુભવ થતો. અંદર પેલા નક્કી પણ થઈ જાય કે હવે મારે જે બાકી રહી ગયો રોગ એ કાઢી નાખવો, હવે આ રોગનો પક્ષ ના લેવાય. કે ભૂલમાંથી બહાર નીકળવાનો પુરુષાર્થ ચાલુ થઈ જાય. એટલે આમ કહીએ તો જન્મ હતી તો દાદા ભગવાનની હતી, અને દાદા ભગવાન એ આપણા દરેક ની અંદર રહેલા છે, એ જ દાદા ભગવાન. કે જે પ્રગટ થયેલા દાદા ભગવાનની જન્મંતિ હોય તો એના માટે તો એનું વર્ણન કરવા માટે શબ્દો ઓછા પડે. તો કે એ જે અનુભવવાની વસ્તુ એ શબ્દોમાં એટલી આવે પણ નહીં. દીપકાનજી બરાબર છે? બરાબર, બિલકુલ. પણ જેટલું અનુભવમાં આવી શકે અને લોકોને પહોંચાડી શકે એની મર્યાદા સાથે પણ આપણને ઘણી બધી વાત કે દાદાની સમજણ કે કેવી રીતે પ્રેમ સ્વરૂપ થઈને જીવી ગયા એનું માર્ગદર્શન આપણને મળ્યું. કારણ કે એક જણાએ મને આવીને કીધું, એક જણાએ પણ આખો આખો અનુભવમાં આવ્યું આખો, રાઈટ. અને એક જણા તો આવીને કીધું, તમે તમારો અનુભવ કહેતા હતા અને મને મારી ભૂલો દેખાવા માંડી હતી, એમ કે શરીરના રૂવાડા ઉભા થઈ જતા હતા એમ કે. એટલે એમ કે તમે આના પર ધ્યાન આપો એમ કે, બીજું બધું ચાલે બરાબર છે પણ આના પર ફોકસ કરો. એ તો કુદરતી રીતે એ જ થઈ રહ્યું છે. જય સચ્ચિદાનંદ. આપણે કશ્યપભાઈ વોન્ટ્સ ટુ એડ. કશ્યપભાઈ જય સચ્ચિદાનંદ. ये मैं ये बताना चाह रहा हूँ कि इसमें ये सबसे अच्छा जन्म जयंती गई, क्योंकि मैं एक एक चीज को फॉलो कर सकता हूँ. ये ऐसा मुझे ये ऑनलाइन सत्संग ऑनलाइन भी आपने किया ना, तो इसमें मैंने एक एक चीज फॉलो किया था, नाटक वगैरह वो सब जो है, और जो कुछ समझ नहीं आता उसको वापिस से देखना, उसका एक अलग ही अनुभव होता है, वो मैं बताना चाह रहा था. तो उसमें वो जो उसमें क्या होता है कि जो प्रत्यक्ष में जो है वो चीज नहीं समझ में आती तो वो रह जाती है, लेकिन इसमें जो है वो देख के दोबारा देख सकते हैं. इसमें ये सबसे अच्छा चीज मुझे अभी अच्छा हो रहा है. करेक्ट, आपको रिप्ले की फैसिलिटी मिल जाती है. हाँ, और हाँ बोलो.
एक और चीज मैंने कही जो जो आपने पद लिया था उसमें जो जो दो लाइन थी वो जरा एक मिनट में शेयर करके थोड़ा सा ये क्लियर करना चाह रहा था, एक ही मिनट लगेगा। वो उसमें मतलब वो शांति कल्याण कर तो जाए, वो लगता है कि दादाजी के लिए ही बोला है, लेकिन क्या एक्चुअली बोलना चाह रहे वो क्लियर नहीं हो रहा है। वो उसमें है बोल तो जाए लिफ्ट आपकी शांति बोला अब तो जाए, मतलब। और फिर आगे लाइन भी बोलते हैं तेल वाट संकोर तो जाए बोले उजेला दीवड़ा। लेकिन वो स्क्रीन पर लाइए ना। हाँ एक मिनट में कोशिश करूँ। ये हमको कंप्लीट करने दो पहले। ओके तो ओके वेरी गुड मिनेश आनंद जी, एक्सलेंट कश्यप एक्सल। हमको भी मिनेश आनंद जी हमें पर तुम्हारे साथ से त्या था यूं लगतुत नथी कि हमें बाहर छे त्या दे ऑल द टाइम अजी तो कंटिन्यूस चालू रही छे। दीपकान जी क्विकली यू वांट टू रैप इट अप एंड देन वी विल गो टू द कश्यप बाय क्वेश्चन। राइट એટલે આપણે ફરી ફરી એજ કેવા માંગતા હતા કે આપતો પુત્રો એમનો અનુભવ કે અને એવું વાતાવરણ સર્જાય, કારણ કે જે જે દાદા ભગવાન સાથે રહેલા છે એ લોકો જ એમની કઈ વાત કહી શકે। લખેલી વાત વાંચેલી વાત જુદી છે, પણ જોયેલી વાત જે છે ને એ જે શબ્દ નીકળે છે પણ એ આપણને એ એ પરિસ્થિતિમાં લઈ જાય છે કે ત્યારે એમણે શું જોયું હશે, એમણે શું અનુભવ્યું હશે, અને એમાં આપણને એ અનુભવ કરાવે છે। એટલે એ જ પ્રાર્થના સાથે જય સચ્ચિદાનંદ। ઓકે જય સચ્ચિદાનંદ। અને કાલે આપણે આપણે દીપેશ ચક્કર આવશે કાલે। વેરી ગુડ યસ। અને એક વિનંતી મહાત્માઓને આપતા પુત્ર ને અને આપણે સંગપતિ નથી પણ દીપકાજી પ્લેસે કે પ્લીઝ આપણી રીતના દરરોજના એક એક બે બે મહાત્માઓ વાલ આવે ને તો ધેટ બી એક્સલન્ટ। તમે જરા આપણા સંગપતિ ને પંકજભાઈ ને જરા મેસેજ આપજો ને, આજે છે નહીં એમ। ઓકે મિનેશ આનંદજી, દીપકાનજી તમે જો મહાત્માને ઉભા કરજો પ્લીઝ। ઓકે જય સચ્ચિદાનંદ। ઓકે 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 કશ્યપભાઈ શેર કરો જી। હા હા યે જો દો લાઈન હે ના, બોલતો જાય લિફ્ટ આપી શાંતિ બોલાવતો જાય તેલ વાટ સંકોડતો જાય પૂજેલા દીવડા पेटा तो जाए। ये मुझे लगता है दादाजी के लिए बोला है, लेकिन थोड़ा क्या बोलना चाह रहे थोड़ा समझ नहीं आया। मेरे शान जी, मतलब यहाँ आज जब लाइन लिखी है तो कहिया दादा भगवान अनुलक्षी ने महात्मा पोता अनुभव की बात करी। कसम भाई क्या फिर से बताइए, क्या दादा भगवान ने अनुलक्ष्य दादा भगवान लक्ष्य में राखी महात्मा अनुभव बात करें कि दादा भगवान पास थे हमने शु अनुभव थे आखो। बोल तो बोलते जाए मतलब क्या बता रहे बोल। जो अनुभव थे ये शब्द में जितना मुकी सके तो मुकी ने बात करे महात्मा। अच्छा खुद बोलते हैं और दूसरों को भी बुलवाते हैं, बुलाव तो जाए बोलते जाते हैं ऐसे। और लिफ्ट आप ही ज्ञान थी बोलाव तो जाए ज्ञान नहीं अशांति शांति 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 मतलब दूसरों को भी बुलाते हैं ऐसा। अरे या ज्ञान की जो लिप दी है महात्मा को तो उसके आधार से वो विद रिस्पेक्ट ये सब आगे बोल रहे हैं। तो शांति बुलाव तो जाए मतलब किसको बुला किसी को बुलवा रहे हैं। शांति बुलाव तो आज दादा ने अनुभव थे
કે અનુભવ હું તમને કહું છું તો તમને અંદર શું થાય કે ઓ દાદા આવા આવા દાદા હતા, આવા ગુણો હતા. એટલે સાંભળનારને પણ અંદર આખું ઉભું થાય દાદાનું તાદ્રશ પિક્ચર. અચ્છા, દૂસરે ભી જો હે એપ્રિશિએટ કરતે એસા. એટલે ત્યાં એને સાંભળનારને પણ અંદર ઉભું થાય કે ખરેખર આ વસ્તુ કેવી ગજબની છે. और तेल वाट संकोर तो जाए बुझेला दीवड़ा पेटा तो जाए, ये तो दादाजी के लिए लग रहा है. अले अले ये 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 दान संदर्भ में आ की बात दादाजी के है ना. ठीक है, धन्यवाद. जैसे के जैसे आपला तो दीवड़ा केवा था बुझी गेला जाता ना. हां कितला तीर्थंकर की सभा में बैठिन आवेला था પણ છતાં દીવો પ્રગટેલો આપણો એ નહોતો પ્રગટેલો. કેમ તો કે ભૂખ જ નથી. એ અહિયાં આપણે દાદા ભેગા થયા, આપણે દાદા આપણને કેવા મળ્યા, કેવા ગજબના પુરુષ મળ્યા. તે કોઈ જાતની આપણી પાત્રતા નહીં, ઉપાદાન નહીં, કશું નહીં, પણ એ બધું જ આપણે જાગૃત કરી આપ્યું. વાત સમજાય બરાબર. પાંચમા આરામ બરાબર. એટલે દાદાગોને કહ્યું આ કાળમાં શિષ્યની પાત્રતા નથી જોવાની, ગુરુની પાત્રતા જોઈએ. શિષ્ય ગમે તો હોય ભાઈ, ગુરુ એવો શક્તિ વાળો જોઈએ કે એને ઉઠાવી શકે બહાર એમાંથી. ધન્યવાદ. વાત સમજાય સચ્ચિદાન નમો સિદ્ધાણમ નમો આયરિયાણમ નમો આયરિયાણમ નમો વજ્જાયાણમ નમો વજ્જાયાણમ નમો લોયે સવ સાહુણમ નમો લોયે સવ સાહુણમ એસો પંચન મુક્કારો એસો પંચન મુક્કારો સવ પાવપ્પણાસણો સવ પાવપ્પણાસણો મંગલાણં ચ સવેસિમ મંગલાણં ચ સવેસિમ પરમં હવૈ મંગલમ પરમં હવૈ મંગલમ ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ. કાલનો પ્રોગ્રામ સવારે 6:30 પ્રાતવિધિ, 10:15 ગુજરાતી સત્સંગ, 3:00 હિન્દી સત્સંગ, 4:30 કીર્તન ભક્તિ અને આરતી, રાત્રે 9:00 વલવાઈ સત્સંગ. કાલથી આપણે ફૂલ ઓનલાઈન સત્સંગ શરૂ કરીએ છીએ. તો